येषु अभद्रेषु नित्य भागवत सेवा. રેકોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે માતાજી? હા હા પ્રભુજી. ઓકે, થેન્ક યુ. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, એમની કૃપા માટે યાચના કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, દામોનેશ્વરદાસ પ્રભુના ચરણોમાં વંદન કરીએ અને મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સઘ્ન રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी भानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण प्रभुजी. धन्यवाद प्रभुजी. हरे कृष्ण हरे प्रभु. कृष्ण प्रभुजी. हरे कृष्णा हरे कृष्णा. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण माताजी. वेलकम. ફુલી પાવર કટ થયો હતો એટલે બીજા ડિવાઇસ થી લોગિન કર્યું હતું, પણ હવે ફરીથી લેપટોપ થી લોગિન કરી લઉં છું. 1 મિનિટ લાગશે. कृष्णापस्थाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नाम. नमस्ते सरस्वती. हरे कृष्णा एवरीवन. थैंक यू जयेंद्र जी. वेलकम. हरे कृष्णा. हरे कृष्ण प्रभुजी. हरे कृष्णा. वेलकम. प्रणाम प्रभु. दंडवत प्रणाम प्रभु. तमने पण वेलकम प्रभु. वेलकम. स्लाइड विजिबल છે ને મારી? હરે કૃષ્ણ. જિગ્નેશ દરબારજી દેખાય છે બરાબર. ઓકે. સ્લાઇડ અને વોઇસ બધું બરાબર છે. ઓકે, કન્ટિન્યુ કરીએ. તો આજનું જે ચેપ્ટર છે 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ. આજે આપણા આ જે જ્ઞાન યજ્ઞ 18 દિવસમાં ભગવદ ગીતા સમજો એની આજે પૂર્ણાહુતિ થશે લેવલ 1 ની. પણ હજી આપણે ઘણું બધું આગળ સાથે મળીને અભ્યાસ કરવાનો છે. આ સાથે મળીને ઘણું બધું
શીખવાનું છે, સમજવાનું છે અને મનુષ્ય જીવનનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એને પરિપૂર્ણ કરવા માટે અથાગ પ્રયત્ન કરવાના છે આપણે બધા સાથે મળી. તો હજી તો આ ખાલી એક કહેવાય ને કે પેલું પગથિયું છે, લેવલ 1. બરાબર. મને આશા છે તમે બધા લેવલ 2 માં રજીસ્ટ્રેશન કરાવી દીધું હશે, અને ના કરાવ્યું હોય એ પ્લીઝ આજે કરાવી દેજો. આ સેશન પૂર્ણ થાય પછી આપણે ચર્ચા કરીશું લેવલ 2 ના રજીસ્ટ્રેશન વિશે. બરાબર. અને કોઈને કઈ અગવડતા હોય તો એ પણ આપણે ચર્ચા કરીશું. પહેલા આપણે આ ચેપ્ટરને આપણે ન્યાય આપી દઈએ. તો આ જે ચેપ્ટર છે, આ અધ્યાય છે, એને કન્ક્લુડિંગ અધ્યાય કહેવાય છે. જેવી રીતના આપણે બીજું ચેપ્ટર જોયું હતું કે ગીતાનો સાર અથવા સાંખ્ય યોગ, તો એની અંદર ઓલમોસ્ટ ભગવાને કહેવાય ને કે આખું સિનોપ્સિસ આપી દીધું હતું કે ભાઈ મોટું આખા ભગવદ ગીતામાં શું આવશે આગળ. બરાબર. જ્ઞાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ, નિષ્કામ કર્મયોગ, તો એ બધું થોડું થોડું આપણને સેકન્ડ ચેપ્ટરમાં આપી દીધું હતું. હવે અહીંયા જે લાસ્ટ ચેપ્ટર આવે છે આની અંદર પણ આખું કહેવાય કન્ક્લુઝન આપે છે અને અર્જુનને ફાઇનલ કન્ક્લુઝન આપશે. અને શરૂઆત કરીએ. અર્જુનજી પ્રશ્ન પૂછે છે પહેલા શ્લોકમાં. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક્કેશી નિષૂદન. આ શ્લોકની અંદર બે શબ્દ આવે છે, બે નામથી ભગવાનને સંબોધવામાં આવે છે. એક છે ઋષિકેશ અને બીજું છે કેશી નિષૂદનમ. તો કોણ મને આના અર્થ કહેશે? હરે કૃષ્ણ. હું કહું? હરે કૃષ્ણ કોઈ નવા પાર્ટિસિપન્ટ આગળ આવે તો વધારે મને આનંદ થશે. રિપીટર ને લેવલ 2 ના પાર્ટિસિપન્ટ ને તો આવડતું હોય, કારણ કે એમના માટે આ બહુ સામાન્ય ઈઝી પ્રશ્ન છે. શીતલ શાહ માતાજી બોલી શકશું? રમાબેન એનએમ કરીને કોઈક જોઈન થયા છે, મીમાંસાજી છે, કૃષ્ણલજી છે, જ્યોતિ માતાજી છે. ઓકે, ચલો એમાંથી કોઈ નથી બોલતું તો હવે ગુરુજી હા બોલો. ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી થાય? યા બરાબર છે, એક્ઝેક્ટલી ઇન્દ્રિયોના સ્વામી. કેશી એટલે મારા ખ્યાલથી દૈત્ય ને કેશી દૈત્ય ને મારનાર, આઈ થિંક. એક્ઝેક્ટલી. ના એક્ઝેક્ટ બરાબર છે. કેશી નામના દૈત્ય, જો આ તમારી સામે આ મોટો બધો ઘોડો દેખાય છે ને, હોર્સ, એ સ્વરૂપમાં કેશી નામનો દૈત્ય આવેલો હતો અને એમનો વધ ભગવાને કરેલો હતો. કેશી નામના દૈત્યનો વધ કરેલો એટલે કેશી નિષૂદન. અને ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી અથવા ભક્તની ઇન્દ્રિયોને દોરવણી આપનાર એટલે પણ ઋષિકેશ કહેવાય છે. અર્જુનજીના યુદ્ધનું જીતવાનું કારણ આ આપણે જોયું ને પહેલા ચેપ્ટરની અંદર 9 કારણો હતા, એમાંથી એક કારણ છે ત્યાં ઋષિકેશ લખેલું છે. એટલા માટે લખેલું છે કે અર્જુનજી ભગવાનના ભક્ત છે અને એની ઇન્દ્રિયોની દોરવણી પ્રત્યક્ષ ભગવાન પોતે કરી રહ્યા હતા, તો એમાં હારવાનો કોઈ પ્રશ્ન આવતો જ નથી. કારણ કે ઇન્દ્રિયની બધી, અર્જુનની બધી જ ઇન્દ્રિયો એ ભગવાનના કંટ્રોલમાં હતી. એટલે અહીંયા ઋષિકેશ. હવે અર્જુને પૂછ્યું, એ મહાબાહો, હું સંન્યાસ નો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. એ કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે જાણવા માંગુ છું. અહીંયા અર્જુનજી પૂછે છે કે ભાઈ સંન્યાસ એટલે શું છે અને ત્યાગમય જીવન એટલે શું છે. બરાબર. તો અહીંયા શું કામ ભગવાનને કેશી નિષૂદન અર્જુન કહે છે? કારણ કે અર્જુનને ના મગજની અંદર જે આ બધા જે ડાઉટ આવે છે, એના મનની અંદર જે શંકાઓ આવે છે, જે ડાઉટ આવે છે, તો એ ભગવાનને કહે છે કે ભગવાન, તમે જેવા કેશી દૈત્યનો જેવો તમે નાશ કરેલો ને, બરાબર, એવો જ તમે મારા મનની અંદર જે આવતા સંશયો, બરાબર, એનો તમે નાશ કરો. આ જેવી રીતના તમે દૈત્યનો નાશ કરો છો, એવી રીતના તમે મારા ડાઉટ્સ નો પણ તમે નાશ કરો. એટલે આ કે છે કેશી નિષૂદન, એટલે કે છે ઋષિકેશ કે તમે મારી ઇન્દ્રિયોને દોરવણી કરો ભગવાન. અને વૃંદાવન જાઓ તો ત્યાં કેશી ઘાટ છે, સુંદર મજાનો, અદ્ભુત, નયન રમ્ય. જરૂરથી તમે જજો. બરાબર. તો જ્યારે આપણા મનમાં પણ કંઈક ડાઉટ આવે, શંકા આવે કે ભાઈ આ કોઈ નિર્ણય ઉપર આપણે ના આવી શકીએ કે આમ કરવું કે આમ કરવું, ત્યારે ભગવાનને કેશી નિષૂદન કહી અને ભગવાનને સંબોધવાના અને એકદમ શાંત એકાગ્ર થઈ અને ભગવાનની સામે એક માળા કરવી. બરાબર. તો ભગવાન જરૂરથી આપણને રસ્તો બતાવે છે. અર્જુનને જાણવું છે કે ભાઈ સંન્યાસ અને ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ અને ત્યાગ એ બંનેમાં શું ડિફરન્સ છે એ અર્જુન જાણવા માંગે છે. આમ તો જો આનો જવાબ આગળ પણ આપી દીધો છે. 3જા ચેપ્ટરની શરૂઆતમાં આપે છે ભગવાન, 5મા ચેપ્ટરની શરૂઆતમાં પણ આપે છે. પણ એ ફરીથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને આ કન્ક્લુડિંગ ચેપ્ટર છે એટલે ઇમ્પોર્ટન્ટ ટોપિક ફરીથી કવર કરશે અર્જુન.
બરાબર. તો ભગવાન કે છે, પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોનો પરિત્યાગ હોય એને વિદ્વાનો સંન્યાસ કહે છે. જે કઈ ભૌતિક ઈચ્છાઓ છે એ બધું છોડી દેવું એને સંન્યાસ કહેવાય છે. અને સર્વ કર્મોના ફળનો ત્યાગ હોય એને બુદ્ધિશાળી લોકો જે છે એને ત્યાગ કહે છે. સંન્યાસ અને ત્યાગ વિશેનો જે ડિફરન્સ છે આપણને અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે. સંન્યાસ એટલે કમ્પ્લીટલી ભૌતિક ઈચ્છા આધારિત બધા કર્મોનો ત્યાગ કરી દેવાનો. હવે અત્યારે તો બહુ ઓછા લોકો એવો જોવા મળે કે આ બધું છોડી શકાય. આપણને એમ થાય કે હજી ઘણું બધું ભોગવવાનું છે, આટલી બધી ઇન્દ્રિયો છે અને ભોગવવાનું છે, કઈ રીતના છોડાય? અને બધું છોડીને શું ભાઈ, ભગવા ધારણ કરી લેવાના, માથે શિખા રાખી દેવાની, કે મુંડન કરાવી નાખવાનું, આ બધું કરવાનું, તપ સાથે જીવન જીવવાનું, આ તો આપણાથી તો ના થાય. એટલે ભગવાન એમ કે છે કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોનો જે પરિત્યાગ છે ને એને વિદ્વાનો સંન્યાસ કહે છે. સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો છે ને એ તો સર્વ કર્મના ફળ ત્યાગને ત્યાગ કરે છે. બરાબર. જો ભગવાન છે ને એ ભગવદ ગીતાની શરૂઆતથી લઈને અહીંયા કન્ક્લુડિંગ સુધી ભગવાન એક જ વસ્તુ કહે છે કે કર્મો કરવાના છે, કર્મોના ફળનો ત્યાગ કરવાનો છે. ફરીથી ભગવાન અહીંયા એમ કહે છે કે ભાઈ ત્યાગ એટલે શું? તો કે કર્મોના ફળને છોડી દેવાના, એ સાચો ત્યાગ છે. બરાબર. તો રૂપ ગોસ્વામીજી પણ ભક્તિ રસામૃત સિંધુની અંદર લખી રહ્યા છે, આપને સમજાવે છે કે એ સાચો ત્યાગ અને સાચો સંન્યાસ એટલે શું છે. એવું નહીં કે ભાઈ આ ભૌતિક જગતથી ખૂબ કંટાળી ગયા અને હવે કહેવાય છોડો ઘરબાર ચરો અને હરિદ્વાર કે વૃંદાવન ભાગી જાય. ફેમિલીથી કંટાળી ગયા, ઘરવાળીથી કંટાળી ગયા, બાળકોથી કંટાળી ગયા, આર્થિક પ્રોબ્લેમથી કંટાળી ગયા અને સંન્યાસ લે. તો ભગવાન એ કહે છે કે ભૌતિક ઈચ્છા આધારિત જે કાર્યોનો પરિત્યાગ કરી એને વિદ્વાનો સંન્યાસ કહે છે. પણ સર્વ કર્મોનો જે ફળ ત્યાગ કરી દે ને, બરાબર, સર્વ કર્મોના ફળનો ત્યાગ કરી દે. કર્મો કરે છે પણ ભગવાનની પ્રીત્યાર્થે કર્મ કરે છે. આપણે ત્રીજા ચેપ્ટરમાં જોયું તો આપણે કર્મ કઈ રીતના કરવાનું છે. કોઈ પણ કર્મ આપણે યજ્ઞ સ્વરૂપે કરવાનું છે, ભગવાનની પ્રસન્નતા માટે કરવાનું છે. મતલબ ભગવાન કહે છે કે કર્મ કરવાનું છે, એનું ફળ સાથેનું એટેચમેન્ટ છે ને એ છોડી દેવું. એ સાચો ત્યાગ આ છે. તો અહીંથી તમને ખબર પડે કે સંન્યાસ અને ત્યાગ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે. જો આપણા અહીંયા કહેવાનો મતલબ એ છે કે ભાઈ સંન્યાસ એટલે શું? સંન્યાસનો અર્થ એ નથી કે ખાલી ભૌતિક ઈચ્છાઓ આધારિત કાર્યનો પરિત્યાગ કરવો. પણ ભગવાન એમ કે છે કે તમે કર્મનો ફળનો ત્યાગ કરી દો અને તમે મારા માટે કર્મ કરો, તો એ સાચો ત્યાગ તો એ જ છે. સાચો સંન્યાસ એ છે. આપણા બધા સંન્યાસીઓ મંદિરમાં છે પણ જો એ કમ્પ્લીટલી વ્યસ્ત હોય છે. એવું નથી કે બધું છોડીને ગુફામાં જઈને બેસી જાય. નહીં, ભગવાનના જ્ઞાનનો પ્રચાર કરવા માટે એ દિવસ અને રાત વ્યસ્ત હોય છે, સતત વ્યસ્ત હોય છે. તો ભગવાન કહે છે કે સાચો ત્યાગ એ છે. હવે મેં તમને વાત કરેલી હતી ગઈકાલે જ્યારે આપણે દાનની વાત થતી હતી. તો યજ્ઞ, દાન, તપ આ કર્મ આપણે ક્યારેય છોડવાના નથી. મેં તમને ગઈકાલે વાત કરી હતી. પણ કઈ રીતના કરવું એ આપણે ગઈકાલના ચેપ્ટરમાં જોઈ ગયા કે યજ્ઞના પ્રકાર જોઈ ગયા, દાનના પ્રકાર, તપના પ્રકાર આપણે જોયા. કઈ રીતના કરવાનું છે, બરાબર છે, એ આપણે સમજવું જોઈએ. તો ભગવાન કહે છે કે યજ્ઞ, દાન અને તપ ક્યારેય નહીં છોડવાના, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન અને તપ છે ને મહાત્માઓને પણ શુદ્ધ કરે. બરાબર. જો શું કામ નથી છોડવાનું? બરાબર, યજ્ઞ, દાન અને તપ તો કરવાના જ છે. કારણ કે પાવનાની મનીષિણામ, મહાત્માને પણ પાવન કરે, મુનિઓને પણ પાવન કરે. જે ઋષિ મુનિઓ ઓલરેડી પવિત્ર હોય, ઓલરેડી એના હૃદયના જે કલ્મશો છે એ શુદ્ધ હોય, દૂર થઈ ગયા હોય, નીકળી ગયા હોય, બરાબર, છતાં પણ ભગવાન કહે છે કે એને પણ દૂર કરે. તો હવે યજ્ઞ, દાન અને તપ છે એ ક્યારેય નહીં છોડવાના. મતલબ રેગ્યુલર કરવાના. તો કઈ રીતના થાય ભાઈ? જો યજ્ઞ એટલે આપને ખબર છે, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, રોજ થઈ શકે, દરરોજ થઈ શકે, બરાબર, ગમે ત્યારે થઈ શકે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને આપણને સમજાવે છે કે ભાઈ તમે, અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ શિષ્ટાષ્ટકમના બીજા શ્લોકમાં કહે છે કે નામ નામ અકારી બહુધા નિજ સર્વ શક્તિ, કે ભગવાન તમે તમારી બધી શક્તિઓ તમે તમારા નામમાં ભરી દીધી છે. બરાબર. અને જ્યારે એ ચૈતન્ય મહાપ્રભુ આપને હરિનામ આપે છે, હરે કૃષ્ણ મહામંત્ર આપે છે, કારણ કે ભગવાનનું નામ અને ભગવાન પોતે અભિન્ન છે. ચૈતન્ય મહાપ્રભુ હજી આગળ લખે છે, તમે બધી શક્તિઓ ભરી દીધી છે પણ મને એ નામ લેવામાં કોઈ અનુરાગ નથી. ભગવાન મને કદર નથી કે નામ અને નામીમાં કોઈ ભેદ નથી, કૃષ્ણ અને કૃષ્ણ નામમાં કોઈ ભેદ નથી. બરાબર. એટલે ભગવાન પોતે કહે છે ભગવદ ગીતામાં કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, ગમે તે થાય જપ નહીં છોડવાનું.
એક દિવસ જપ ના થાય ને બરાબર, તો તરત આપણે આ શ્લોક યાદ આવવો જોઈએ કે ભગવાને કીધું છે કે યજ્ઞ નથી છોડવાનું, દાન નથી છોડવાનું, તપ નથી. તમને બધાને એમ થાય કે દાન અને તપ તો રોજ કઈ રીતના થાય, કેમ કરવું? બરાબર, કઈ વાંધો નહીં, યજ્ઞ તો રોજ થાય ને, બરાબર, એકાદશીનો ઉપવાસ તો થાય ને, બરાબર. તપ એટલે શરીરનું તપ એટલે ઉપવાસ છે, પણ વાણીનું તપ તો રોજ થઈ શકે ને, બરાબર. વાણીનું તપ એટલે બરાબર મહામંત્ર બોલવો, બરાબર, ભાગવતમ વાંચવું, બરાબર, ભાગવતમ બીજાને સમજાવવું, ભગવદ ગીતા બીજાને સમજાવી, તો એ પણ વાણીનું તપ છે, રોજ થઈ શકે. મનનું તપ, ભગવાન વિશે ચિંતન કરવું, બરાબર, ભગવદ ગીતા વાંચીને એને નોટ બનાવવાની, મનનું તપ, બુદ્ધિનું તપ રોજ થઈ શકે, બરાબર. આ તપ રોજ થાય. અને દાન, આપણને એમ થાય ભાઈ દાન હું રોજ ક્યાંથી કરી શકું, બરાબર, પણ સૌથી મોટું દાન છે એ સમયનું દાન છે, જે તમે બધા રોજ 1.5 કલાક આપી રહ્યા છો, કલાક આપી રહ્યા છો. આપણે કાંઈ ના કરી શકીએ તો આપણે સમયનું દાન કરી શકીએ. થોડાક આપણે આગળ વધીએ તો ભગવાનના પ્રચાર કાર્યમાં પણ આપણે આગળ વધી શકીએ, બરાબર. આપણે પરિસ્થિતિ સારી હોય, પૈસે ટકે આપણે સુખી હોય, તો આપણે ભગવાનના પ્રચારમાં, રાધા ગોવિંદ મંદિર માટે આપણે દાન કરી શકીએ, બરાબર. તો આ રીતના આપણે દાન કરી શકીએ. જો આખી ભગવદ ગીતામાં ભગવાન ઉપદેશ ઘણી જગ્યા આપે છે, જ્ઞાન ઘણી જગ્યા આપે છે, પણ ડાયરેક્ટ ઓર્ડર આપે ને, ડાયરેક્ટ ઓર્ડર એવું બહુ ઓછું છે. તો આ શ્લોકની અંદર ભગવાન ડાયરેક્ટ ઓર્ડર આપે છે કે યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ, કોઈ દિવસ ના છોડવા જોઈએ. ભગવાન આ ડાયરેક્ટ ઓર્ડર આપે છે. હવે અર્જુન તો ઓલરેડી આ બધું કરતો જ, બરાબર. તો આ છે કોના માટે? આપણા માટે છે, કે આપણે આ છોડવાનું નથી, બરાબર. તમે બધા કહેવાય 18 દિવસ કન્ટિન્યુ મારી સાથે આ યજ્ઞની અંદર જોડાયેલા છે. તમે બધા ખરેખર ધન્યવાદ ને અભિનંદન ને પાત્ર છો. શું કામ? કારણ કે ભગવાન 7મા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ, બરાબર, કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક માણસ છે એ સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે, એવા હજારોમાંથી કોઈ એક મને તત્વતઃ જાણે છે. તો જે લોકો 18 અધ્યાય પૂરા કરે તો એને ક્રીમ ઓફ ધ ક્રીમ ઓફ ધ ક્રીમ એને મળે, 18 અધ્યાય જે પૂરા કરે, બરાબર. બાકી મોટા ભાગના છે એ બીજા, ત્રીજા અને ચોથા, 5મા ચેપ્ટર થી નીકળી જતા હોય છે. તો તમે બધા કહેવાય 18 અધ્યાય સુધી બોલાવતો. તો આ જે 18 અધ્યાયનું મારું એક જ મેઇન ફોકસ છે કે તમે બધા એક માળા કરો, બરાબર. 18 અધ્યાયનો આપણે એક જ સાર અત્યારે લઈને અહીંથી જવાનું છે, બરાબર. તો જીવનમાં ક્યારે એવું ના થવું જોઈએ કે એક માળા થાવી નહીં, બરાબર. થાવી જ જોઈએ, ગમે તે એક માળા તો થાવી જોઈએ. આ જે બાજુનું પિક્ચર છે કયું પિક્ચર છે? હરે કૃષ્ણ. આ જે ફોટો જોઈ રહ્યા છો તમે, મારું કર્સર દેખાય દક્ષ છે, પ્રજાપતિ. કઈ ઘટના છે માતાજી? દક્ષ પ્રજાપતિનું માથું દક્ષ કાપે છે. પ્રજાપતિ હોય દક્ષ પ્રજાપતિ, બરાબર. યજ્ઞ. શિવજી છે એ દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખે છે. તમને બધાને ખબર છે આખી ઘટના. તો પાર્વતીજી સતી માતાજી યજ્ઞમાં જાય છે, પણ દક્ષ પ્રજાપતિને ખૂબ ઘમંડ હોય છે, માતાજીનું ખૂબ અપમાન કરે છે, ખૂબ અપમાન કરે છે, બરાબર. માતાજી એ ત્યાં અગ્નિ સ્નાન કરી લે છે અને શિવજી આવે છે અને શિવજી ખૂબ ક્રોધિત થાય છે, એનું ગળું કાપી નાખે છે, બરાબર. પણ પછીથી શિવજી તો દયાના અવતાર છે, ફરીથી એને કહેવાય કે બકરાનું માથું એને આપે છે, બરાબર. અને દક્ષ પ્રજાપતિ ફરીથી એને જ્ઞાન થાય છે. અને પછી જો ભાગવતોની સેવા કરવી જોઈએ. આજના શ્લોકમાં પણ આપણે જોયું શ્રીમદ ભાગવતમમાં, નષ્ટ પ્રાયસુ અભદ્રેસુ નિત્યમ ભાગવત સેવયા. હંમેશા ભાગવત જે છે, ભાગવત એટલે ભક્તો, ભગવાનના ભક્તો એની સેવા કરવી જોઈએ, એ બરાબર. તો અહીંયા શિવજી છે એ ભગવાનના મહાન ભક્ત છે, મહાન ભક્ત, ખૂબ જ પ્રિય છે. કૃષ્ણને સૌથી પ્રિય ભક્ત છે એ શિવજી છે. તો એનું અપમાન તો કઈ રીતના કરી શકાય? તો ભગવાન ઇનડાયરેક્ટલી સજા આપે આપણને. દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખે છે, બરાબર. અને પછી એ બકરાનું માથું લગાડે અને પછી યજ્ઞ એ કન્ટિન્યુ રાખવાનું કે છે શિવજી, ભાઈ તમારો જે યજ્ઞ અધૂરો હતો એ યજ્ઞ તમે ફિનિશ કરો. મતલબ કોઈ પણ સંજોગોની અંદર એ યજ્ઞ છોડવાનું નથી. અત્યારનું સાયન્સ છે, બરાબર, એ આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ તો આપણે માન કરી શકીએ છીએ ડોક્ટરોને, એમાં એને પરસો ઉડી જાય. પણ તમે એ સમયનું તમે જો સાયન્સ કેટલું ડેવલપ હતું કે આખું મસ્તકને ટ્રાન્સપ્લાન્ટ કરી નાખે, આખું માથાને ટ્રાન્સપ્લાન્ટ કરી નાખે. અત્યારે એવું કોઈ સાયન્સ નથી, બરાબર. અત્યારના વૈજ્ઞાનિકો એમ કે ભાઈ જ્ઞાન, જીવ અને આત્મા એ બધું આમાં મગજમાં છે, બુદ્ધિ મગજમાં છે. અત્યારનો વૈજ્ઞાનિક એવું કે. તો
તો મારો તમને બધાને પ્રશ્ન છે કે ભાઈ આ દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખ્યું, બરાબર, પછી બકરાનું માથું ફિટ કરી દીધું, તો હવે જો ખરેખર એની બુદ્ધિ છે એ માથામાં હોય, મગજમાં હોય, તો એ કહેવાય કે બકરા તરીકે વર્તવો જોઈએ ને દક્ષ પ્રજાપતિ. પણ એ તો વર્તતા નથી, પૂર્ણ જ્ઞાન હોય છે, દક્ષ પ્રજાપતિ તરીકે જે વર્તે છે, બરાબર. તો એનો મતલબ એવો કે આપણું જે શાસ્ત્ર કે છે સાચું છે. શાસ્ત્ર એમ કે છે કે જીવ, જ્ઞાન, બુદ્ધિ એ હૃદયની અંદર છે, આપણું મન છે એ હૃદયમાં છે, બરાબર. હવે તમને એક બીજું અત્યારનું પ્રેક્ટિકલ ઉદાહરણ આપું કે ઘણા બધા તમે માણસોને જોયા છે, એ માણસો કોમામાં જતા રહે, એટલે કે બ્રેન ડેડ કહેવાય. ડોક્ટર એમ કે આનું બ્રેન ડેડ છે, મતલબ એનું બ્રેન છે એ કમ્પ્લીટલી ડેડ, એ મરી ગયું છે મતલબ, પણ છતાં એ માણસ તો જીવતો હોય, બરાબર છે, હૃદય એનું ચાલતું હોય, એ બધું એનું ચાલતું હોય, પણ ખાલી કહેવાય એ માણસ કોમા જેવી સ્થિતિમાં હોય, એનો શ્વાસોશ્વાસ પણ ચાલતા હોય, ક્યારેક વેન્ટિલેટર પણ મૂકવા પડે, પણ હૃદય ચાલુ હોય, એના શરીરની અંદર ચેતના છે, ભલે આપણને બહારથી ખ્યાલ નથી આવતો, પણ એની અંદર આત્મા છે, આત્મા ગયો નથી. એટલે બ્રેન ડેડ થઈ જાય તો એ માણસ જીવતો હોય. પણ ક્યારે તમે એવો માણસ જોયો છે કે જેનું હૃદય કાઢી લ્યો પછી પણ માણસ જીવતો હોય? એ શક્ય નથી. હૃદય નીકળી જાય, હૃદય વગર માણસ 1 મિનિટ પણ ના જીવી શકે, પણ બ્રેન વગર જીવી શકે છે, કારણ કે બ્રેન ડેડ થઈ જાય તો માણસ તો કોમામાં રહે જ છે, ચેતના હોય છે, શરીર સડી નથી જતું. આત્મા નીકળી જાય ત્યારે શરીર છે સડી જાય, એટલે સડતું નથી, બરાબર. તો આનાથી પણ એ પ્રૂવ થાય કે એ હૃદયની અંદર આપણો જીવ રહેલો છે, આ આત્મા છે એ હૃદયમાં રહેલો છે, બુદ્ધિ છે એ હૃદયમાં રહેલો છે, બરાબર. આગળ વધીએ. હવે અહીંથી આપણને ત્યાગના પ્રકાર જો, હવે જેટલા પ્રકાર આવશે ને એ બધા સત્વ, રજ અને તમ, સત્વ, રજ અને તમ, સત્વ, રજ અને તમ, 14મા ચેપ્ટરને અનુલક્ષીને જ બધું જ્ઞાન આવવાનું છે. તો મોટા ભાગનું હું વાંચી જવાનો છું, બરાબર છે, છતાં તમને કઈ ના સમજે તો તમને મને પૂછી શકો છો. ત્યાગના પ્રકાર, તો આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. આપણે ગઈકાલે પણ જોઈ લીધું, યજ્ઞમાં સેમ, બધામાં સેમ જ આવશે કે ફળની આશા નથી રાખવાની, આસક્તિ નથી રાખવાની, એના વગર કરવામાં આવે, બરાબર. તો એ બધા સાત્વિક કહેવાય છે. હમણાં કહે છે પુત્રા પુત્ર આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. દાનમાં સેમ વસ્તુ આવે છે કે કર્તવ્ય સમજીને દાન કરવું જોઈએ. ભગવાન એનો અંતિમ મત આપે છે, નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. ભગવાન ફરીથી કહે છે કે કર્મોને છોડવાના નથી. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્મોને ત્યજી દે છે ને, તો આવો જે ત્યાગ છે એ તામસી કહેવાય. કોઈ સંન્યાસ લઈ લે મોહવશ, બધું છોડી દે કે ભાઈ નહીં મારે તો ગુફામાં જ જતું રહેવું છે, તો આવો ત્યાગ તો તામસી ત્યાગ છે. જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે છે, બરાબર. ઘણા એમ થાય કે ભાઈ અહીંયા તો ખૂબ મુશ્કેલી છે, ખૂબ હેરાનગતિ છે, છોડો ઘર બાર ચલો હરિદ્વાર, બરાબર. તો આવો જે ત્યાગ છે એ રજોગુણ ત્યાગ છે. ને આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાચ મળતું નથી. ઘણા બધા તમે સાધુ સંતો જોવો છો, બધું સંન્યાસ લઈ લીધું હોય, બધો ત્યાગ કરી દીધું, છતાં એ દુઃખી હોય છે, બરાબર, છતાં દુઃખી હોય છે. હવે સંન્યાસ લીધા પછી દુઃખ શેનું હોય? હોવું જ ના જોઈએ. ભગવાન સાથેનું ડાયરેક્ટ કનેક્શન હોવું જોઈએ. સંન્યાસનો અર્થ જ એ છે ને, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરવા. પણ છતાં ઘણા બધા સંન્યાસ લઈને પાછા કહેવાય કે સંસારમાં આવે, બરાબર, ખૂબ દુઃખી હોય. ત્યાં જઈને એ દુઃખી હોય. શું કામ? કારણ કે એનો જે ત્યાગ છે એ રજોગુણમાં હોય અથવા તમોગુણમાં હોય. એટલે ભગવાન છે એ સત્વ, રજ અને તમોગુણ વિશે સમજાવે છે આપણે ડિટેલમાં. હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મોને કર્તવ્ય સમજીને કરે, સમસ્ત ભૌતિક સંગ અને ફળની આસક્તિનો ત્યાગ કરે, તો આ ત્યાગ છે એ સાત્વિક ત્યાગ છે. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે. હવે ભગવાન ફરીથી કહે છે, જો ભગવાન પહેલા અધ્યાયથી લઈને છેલ્લા અધ્યાય સુધી આપણે કર્મ કરવાની સલાહ આપે છે. ઘણા બધા એમ કે તમે ઇસ્કોન જોઈન કરો ને ભગવદ ગીતા બહુ વાંચો ને એટલે તમે સંન્યાસ લઈ લો. ભગવાન પહેલા ચેપ્ટર થી લઈને છેલ્લા ચેપ્ટર સુધી આપને કહે છે કે આપણે આપણા નિયત કર્મો જે છે ને એ છોડવાના નથી. સંન્યાસ એ એક અવસ્થા છે, એ એક ભક્તિનું સ્ટેજ છે, પણ એ તો ઉચ્ચ કોટીનું સ્ટેજ છે, બરાબર. પણ અહીંયા ભગવાન આપણને વારંવાર કહે છે કે કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે. જે મનુષ્ય કર્મ ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. કર્મના ફળના ત્યાગની જ હંમેશા ભગવાન વાત કરે છે. એ મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે અહીંયા આપણે 5 કારણ વિશે ચર્ચા કરીશું, બરાબર. તો કોઈ પણ કામની કર્મની પૂર્તિ કરવા માટે 5 વસ્તુઓ જોઈએ. એક તો કર્તા જોઈએ, બીજું ઇન્દ્રિયો જોઈએ, ત્રીજો પ્રયાસ જોઈએ, ચોથા પરમાત્મા જોઈએ, અને સૌથી પહેલું તો જગ્યા જોઈએ, બરાબર. એટલે કર્મોની સિદ્ધિ માટે 5 કારણ છે, એ તું મારી પાસેથી સાંભળ. તો પેલું કર્મનું સ્થાન, એટલે કર્મ ક્ષેત્ર એટલે કે આપણું શરીર,
કરતા એટલે આપણા આત્મા પોતે, પછી ઇન્દ્રિયો, બરાબર, અનેક પ્રકારના પ્રયાસો, અને અલ્ટિમેટલી છે એ પરમાત્મા છે. આપણે આ ભૂલી જઈએ છીએ. આપણને એમ થાય કે ભાઈ હું બહુ હોશિયાર છું, હું બહુ બુદ્ધિશાળી છું, અને મારું બધું કામ ખૂબ સરળતાથી થઈ જાય છે, મને પૈસા મળે છે, હું તો ખૂબ સુખી છું, હું સેટલ છું ભાઈ. પણ કોઈ પણ કામની સિદ્ધિ માટે આ 5 વસ્તુની જરૂર છે, બરાબર. એમાં સૌથી અલ્ટિમેટલી પરમાત્માની ઈચ્છા ના હોય ને તો કાંઈ ના. જ્યાં સુધી પરમાત્મા પરમિશન નથી આપતા ત્યાં સુધી એ શક્ય નથી. એટલે આ વસ્તુ આપણે જાણવી જોઈએ કે કોઈ પણ કર્મની સિદ્ધિ માટે, પછી ભલે ભૌતિક કર્મ હોય કે આધ્યાત્મિક કર્મ હોય, એની સિદ્ધિ માટે આ 5 વસ્તુ જોઈએ, બરાબર. માટે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વિના પોતાને એકમાત્ર કરતા સમજે છે, પોતાને, એ બુદ્ધિમાન નથી, બરાબર. દુર્મતી, બરાબર, એ બુદ્ધિમાન નથી. ભગવાન કહે છે કે એ બુદ્ધિહીન છે, મૂર્ખ છે, જે એવું માને છે કે હું જ બધું કરું છું. ઘણીવાર આપને ગર્વ આવે ને ખૂબ, કે ભાઈ મેં તો આમ કરી નાખ્યું, હું તો તેમ કરી નાખ્યું, ભાઈ મેં ખૂબ મહેનત કરી હતી ને એટલે હું ડોક્ટર બન્યો. એમ ખૂબ મેં સાયન્સમાં 11-12 સાયન્સમાં ખૂબ મહેનત કરી હતી. ત્યારે આ શ્લોક આપણે યાદ કરવો જોઈએ કે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વગર પોતાની જાતને કરતા માની લે છે એ બુદ્ધિમાન નથી. એ વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. ખાલી એ પોતાને એ દેહાત્મ ભાવમાં છે. ભગવાન સમજાવે છે કે એ વ્યક્તિ છે પોતે દેહાત્મ ભાવમાં છે. આપણે એક ઉદાહરણ લઈએ છીએ કે ગાડા નીચે ઓલું કૂતરું ચાલ્યું જતું હોય ને, તો એ કૂતરાને એમ હોય કે આખા ગાડાનો વજન છે ને ભાઈ હું ઉપાડું છું. આમ કે થોડું ઊંચું થઈને હાલે, આમ ગાડાને અડતું, તો કૂતરાને એમ થાય ભાઈ આખો વજન છે ભાઈ, તો હું ઉપાડું છું. બરાબર. તો આપણું પણ એના જેવું જ છે. આપણને એમ થાય છે કે બધું મારા કારણે છે. એવું બિલકુલ નથી. આમાંથી ચેતના નીકળી ગઈ, બરાબર. જ્યાં તમે જોબ કરતા હશો, જ્યાં તમે વ્યવસાય કરતા હશો, ત્યાં તરત રિપ્લેસમેન્ટ આવી જશે, તરત જ, બરાબર. હું અત્યારે મારી હોસ્પિટલ ચલાવું છું, મારી ચેતના નીકળી જાય, હું જતો રહું, તો વિધિને 2-3 મહિનાની અંદર મારી હોસ્પિટલ છે એક બીજો કોઈ ડોક્ટર છે હાયર કરી લેશે અથવા પરચેસ કરી લેશે અને હોસ્પિટલ કન્ટિન્યુ રહેશે. આપણને એમ થાય ભાઈ મારા સિવાય તો કોઈ કરી જ ના શકે. નહીં, તરત રિપ્લેસમેન્ટ થઈ જાય. ઇવન ફેમિલી છે એ પણ 2 મહિના 6 મહિનામાં આપણને ભૂલી જ જાય, બરાબર. એ પણ એનું જીવન આગળ ચલાવે. શું કામ? કારણ કે ભગવાને આગળ કીધું કે સ્મૃતિ, વિસ્મૃતિ અને જ્ઞાન છે હું જ આપું છું. ભૂલવાડી પણ ભગવાન જ ભૂલવાડી દે છે આપણને, બરાબર. એટલે આપણને એમ થાય કે ભાઈ હું જ બધું કરું છું. હમણાં કોરોના આવ્યો તો બધાની ગણતરીઓ ફેલ થઈ ગઈ, બધાના પ્લાન ચોપટ થઈ ગયા, બરાબર. બધું ફેલ. ભગવાનની પરમિશન ના હોય, પરમાત્માની એપ્રુવલ ના હોય, બધું તમારું પ્લાન ચોપટ થઈ જાય. હવે અહીંથી ભગવાન આપણને જ્ઞાનના પ્રકાર સમજાવે છે. સેમ વે સત્વ, રજ અને તમ બધાની અંદર સેમ પ્રકાર આવશે. ઓલમોસ્ટ કન્સેપ્ટ છે સેમ રહેવાનો છે. જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવા મળે, એ જ્ઞાન છે સાત્વિક છે. આનો મતલબ એવો થાય કે તમારામાં એવું જ્ઞાન હોય કે અસંખ્ય જે અલગ અલગ યોનિઓ છે બધાની અંદર જો તમે પરમાત્મા સ્વરૂપે કૃષ્ણને જોવો, બરાબર, તો એ તમારું જ્ઞાન સાત્વિક છે. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરમાં જુદા જુદા પ્રકારના જીવ જોવે છે, બધાને અલગ માને છે, બરાબર, એ જ્ઞાન છે રજોગુણી છે, બરાબર. અને એ જ્ઞાન તામસી છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યોને સર્વે સર્વ માને, ખરાબમાં ખરાબ, અધમથી અધમ કર્મ કરવા માટે એ જ્ઞાનને વિકસાવે. તો આવું જે જ્ઞાન છે એ તામસી જ્ઞાન છે. આપણે જોઈએ ને ખરાબ કામ કરવા માટે પણ માણસો જ્ઞાન વિકસાવતા હોય. ચોરને ચોરી કરવી હોય ને તો એમાં પણ એને ઘણું બધું નોલેજ જોઈએ. કેટલું બધું એ પેલા રેકી કરીને આવીને જોઈ જાય કે ભાઈ આ વ્યક્તિ છે ક્યારે નથી હોતો, ક્યારે બહાર જાય છે, કેટલા સમય માટે એ બહાર જાય છે. તો આવું જ્ઞાન ડેવલપ કરે તો ભગવાન કે આ જ્ઞાન છે તામસિક જ્ઞાન છે. હવે આપણે આગળ જોઈશું કર્મના પ્રકાર, બરાબર. કર્મના પ્રકાર તો જે કર્મ નિયત થયેલું છે, જે આસક્તિ, રાગ, દ્વેષ સેમ જ આવે છે ને બધામાં. જો આસક્તિ છોડી દેવાની છે, કર્મમાં આસક્તિ છોડી દઈએ, દ્વેષ ના કરીએ, ફળની ઈચ્છા ના રાખીએ, તો ભગવાન કે આ સાત્વિક કર્મ છે. જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી મિથ્યા અહંકારના ભાવથી કરે છે રજોગુણી છે. આપણે બધા શું કરીએ છીએ? આપણી ઈચ્છાની પૂર્તિ કરવા માટે પૈસા જોઈએ છે, ધન જોઈએ છે, રોકડા જોઈએ છે, બરાબર. આપણે મોટા ભાગના કામ ખાલી આના માટે કરીએ છીએ. મહાન પ્રયાસથી 12-12 કલાક 16-16 કલાક જોબ કરતા હોય માણસો, ડે એન્ડ નાઇટ જોબ કરતા હોય, તો મહાન પ્રયાસ. મિથ્યા અહંકારના ભાવથી ભાઈ હું કરું ને એટલે જ મારું ફેમિલીનું જો હું કેવો ભરણ પોષણ કરી શકું છું મારા ફેમિલીનું, બાકી કોઈ ના કરી શકે. હું મારા ફેમિલી માટે કરું એવું કોઈ ના કરી શકે. મિથ્યા અહંકાર છે, બરાબર.
તો આવા ભાવથી જે કઈ કામ કરે એ રજોગુણ છે. જે કર્મ મોહવશ શાસ્ત્રોક આદેશોની અવગણના કરીને ભાવિ બંધનની કોઈ પરવા નથી, કર્મોના સિદ્ધાંતમાં મને કોઈ શ્રદ્ધા જ નથી, મારું જે થવું હોય થાય, અધમથી અધમ યોનિમાં હું કેમ નથી ધકેલાઈ જતો, બરાબર, હિંસા કરે, બીજાને દુખી આપવા માટે કર્મ કરે, આવા બધા જે કર્મો છે એ તામસિક કર્મ છે. બરાબર. હવે અહીંયા જે ચર્ચા થાય છે એ હવે આપણે કર્મ વિશે જાણી ગયા. હવે કર્તા વિશે આપણે જાણી લઈએ. 3 પ્રકારના કર્તા છે. બરાબર છે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તો આવો કર્તાને સાત્વિક કર્તા કહેવાય. ભૌતિક ગુણોના સંસર્ગથી રહે, સત્વ, રજ અને તમ ત્રણેય ગુણોથી ઉપર જવાનું ભગવાન કહે છે. એટલે અહીં કહે છે ભૌતિક ગુણોના સંસર્ગથી રહે, અહંકાર વગર. બરાબર. હું શરીર છું, બરાબર, આ જે છે એ અહંકાર છે, પણ હું આત્મા છું અને હું શરીર નથી, બરાબર, એ છે એ સાચો અહંકાર છે. ભાઈ હું કૃષ્ણનો દાસ છું, એ સાચો અહંકાર છે. તો મિથ્યા અહંકાર વગર, ધૈર્ય, ખૂબ ધીરજ હોય એની અંદર, ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા નિષ્ફળતામાં એ બેલેન્સ રહે છે, કારણ કે એ દ્વૈત ભાવ નથી એની અંદર, એને સુખ અને દુઃખ, લાભ અને નુકસાનમાં એને એ વિચલિત નથી થતો. બરાબર. તો આવો જે કરતા છે એ સાત્વિક કરતા છે. જે કરતા કર્મના ફળમાં આસક્તિ રાખે છે, ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, લોભી છે, હંમેશા ઈર્ષા કરનાર છે, અપવિત્ર છે, સુખ દુઃખથી વિચલિત થનાર છે, આવો કરતાને રાજસી અથવા રજોગુણી કરતા જાણવો, ભગવાન કહે છે. બરાબર. 3 પ્રકારના કર્તામાં આપણે જોયું. બરાબર. સાત્વિક કરતા. શું કામ ભાઈ આ બધું જાણવું જોઈએ? શું કામ જાણવું જોઈએ? અરે આપણા હાથમાં છે કે આપણે કેવો કર્તા બનવાનું, આપણે કેવો કર્મ કરવાનું, આપણે કેવું જ્ઞાનને આપણે ડેવલપ કરવાનું. બરાબર. એ આપણા હાથમાં છે. બરાબર. હું શું કામ તમને કહું કે તમે ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચયથી આવો છો? જોવો છો ને આ બધા ગુણો છે એ સાત્વિક ગુણની અંદર આવે છે. બરાબર. તમે બધા સાત્વિક કર્તામાં આવો છો. રોજ સવારે તમે 8 વાગે હાજર થઈ જાઓ છો. એની પહેલા ઘણા બધા શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હોય, તરત સ્વિચ કરે અને ભગવદ્ ગીતા, ભાગવતમ, ભગવદ્ ગીતા, તરત સ્વિચ કરે. કન્ટિન્યુઅસ આટલો સમય સુધી બેઠું રહેવું, બરાબર, સવારમાં, તો એ તમારા ઉપર સુકૃતિઓ હોય, ભક્તોની સુકૃતિઓ હોય, મહાન સંતો આચાર્યોની સુકૃતિઓ હોય, અને સાક્ષાત કૃષ્ણ ભગવાનની તમારા ઉપર કૃપા હોય તો જ. બરાબર. સફળતા નિષ્ફળતામાં વિચલિત નથી થતું. તમે બધા 18 દિવસથી આવો છો, બરાબર, તો કહેવાય કે સુખ દુઃખથી વિચલિત ના થાય, સફળતા નિષ્ફળતાથી વિચલિત થાય. તમને સમજાય કે ના સમજાય, છતાં તમે બધા ધ્યાનથી આવો છો. બરાબર. તમે કઈ વિચારતા નથી કે આમાં સમજાય કે ના સમજાય. ઠીક છે, ઘણા બધા તો આમાં રિપીટર આવે, પણ એક સમય એવું થાય, તમે લેવલ 1 કરો, લેવલ 1 રિપીટ કરો, એક સમય એવું થાય કે ભગવદ્ ગીતાના દરેક શ્લોક તમે સમજી જશો. એક શ્લોકમાં ભગવાન ખરેખર શું કહેવા માંગે છે ને તમે સમજી જશો. આ મારી ગેરંટી છે. તમે લેવલ 1 રિપીટ કરશો, ભગવાનને ભોગ ધરાવશો અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશો, એક શ્લોક તમે સમજી શકશો ને તમે બીજાને પણ સમજાવી શકશો. આ બહુ મોટી વાત છે. મોટા વિદ્વાનો ભગવદ્ ગીતામાં ગોથા મારી જાય છે. બરાબર. સમજી જ નથી શકતા. અલ્ટિમેટલી ભગવાનનો આમાં કહેવાનો ભાવાર્થ શું છે ને, આખી ભગવદ્ ગીતા વાંચી લે, સમજી જ ના શકે. પણ જ્યારે ભગવાનના ભક્તો એટલે પ્રભુપાદજી જ્યારે આપને બુક મારફતે સમજાવે ને, ત્યારે આપણે બધું સમજી જાય. જો આખો 12મો અધ્યાય તમે પહેલા પણ વાંચેલો હશે, પણ તમને એ સ્ટેપ સમજાશે જ નહીં કે પેલા અનન્ય ભક્તિ ભગવાન કહે છે, પછી બીજું સ્ટેપ આપે છે કે ભાઈ તારાથી આ નથી થતું તો સાધના ભક્તિ કર, આ નથી તો આ. બરાબર. તમે મનમના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કરું તમે 10 વખત વાંચશો, તમે એ શ્લોક નહીં સમજાય, પણ ભક્તો તમને સમજાવશે કે ભાઈ મનમના ભવ મદભક્તો, ભાઈ પેલા મન લગાડ, મન નથી લાગતું, મધ્યાજી મારી પૂજા કર, મારી પૂજા નથી થતી, મારી ભક્તિ કર. બરાબર. મામ નમસ્કુરું, કાંઈ નથી થતું એટલીસ્ટ મને નમસ્કાર કરો. તો ખબર પડે કે ભગવાન કેટલા દયાળુ છે, ભગવાન કેટલા કૃપાળુ છે, કે આપણને કહેવાય અનન્ય ભક્તિથી લઈને ખાલી નમસ્કાર સુધી આપણને કહે છે કે થાય તો તું અનન્ય ભક્તિ કર, પણ ન થાય ને તો એટલીસ્ટ ખાલી મંદિર આવીને નમસ્કાર કર ને. બાકીનો ચમત્કાર હું કરીશ, તું એક વખત આવતો ખરી મંદિરે મારા દર્શન કરવા, મને નમસ્કાર કર, બાકીનું હું જોઈ લઈશ. ખાલી ઈચ્છા કરવાની છે. આ રીતના ભગવદ્ ગીતા છે એ તમે ક્યારેય નહીં સમજેલી હોય કે નહીં તમે સાંભળેલી હોય. ભગવદ્ ગીતાના ઘણા બધા લેક્ચર્સ બીજા ચાલતા હોય છે જે ભક્તોના નથી હોતા, એની વાત કરું છું. બરાબર. ભાગવતમ 7 દિવસ ઘણા બધા બેસાડતા હોય, પણ તમે આખું શ્રીમદ ભાગવતમ છે એમાં 7 દિવસમાં તો કવર થાય નહીં, પોસિબલ નથી. 18,000 શ્લોક છે એની અંદર, ઇમ્પોસિબલ.
ખાલી એક મૂવીની જેમ એ લોકો બતાવતા હોય છે, મૂવીની જેમ, કે જેટલું તમે ગમે મનોરંજન જેમાં લાગે એટલું એ લોકો કવર કરે. અને મેં આજ સુધી કોઈ પણ એ 7 દિવસની ભાગવત કથામાંથી કોઈનું જીવન પરિવર્તિત થઈ ગયું હોય એવો મેં કોઈ વ્યક્તિ નથી જોયો, કે જેને ભગવાન પ્રત્યે ભક્તિ લાગી ગઈ હોય એવો વ્યક્તિ મેં જોયો નથી. શું કામ? કારણ કે જ્યારે ભગવાનના જ્ઞાનમાં જ્યારે પૈસા જોડાઈ જાય ને ત્યારે એનું જે મુખ્ય સત્વ છે ને એ ત્યાંથી નીકળી જાય છે. બરાબર? કોઈ મોટા મોટા અત્યારે કથાકારો છે, તમે એની ફી સાંભળો ને તો તમને એમ થાય કે 12 લાખ 20 લાખ 25 લાખ. અમારે હમણાં એક ગૌશાળા અર્થે એક કથા હતી શ્રીમદ ભાગવત, તો એમાં એક આપણા કહેવાય કે મહાન કથાકાર આવેલા. બરાબર? તો એ એક કથાકારની ફી 20 લાખ રૂપિયા, અને બાકી બધી વ્યવસ્થા એટલે એની જોરદાર વ્યવસ્થા કરવી પડે, એના માટે કાર મોકલવી પડે, એની વ્યવસ્થાઓ ખૂબ જ એની વ્યવસ્થાઓ જોરદાર વ્યવસ્થા કરવી પડે, બાકી આવે નહીં. એ બધું જોઈ જાય પેલા કે તમે કેટલું બધું કરેલું છે, એના માણસો આવે. બરાબર? અને પછી મોટી તગડી ફી લે. તો અમારી એમની સાથે ચર્ચા થતી હતી કે ભાઈ તમે એના માટે ટોટલ કેટલો ખર્ચો કર્યો? તો કે અમે ખાલી એ જે મહારાજ આવ્યા હતા ને કથાકાર, એના માટે અમારે ટોટલ 35 લાખ રૂપિયા જેવો ખર્ચો થયો. બરાબર? અને ગૌશાળા માટે હતું. તો મારો એમને એક પ્રશ્ન હતો કે તમે ખરેખર 35 લાખ, અને હા એમાંથી ફંડ કેટલું રેઝ થયું? તો કે એમાંથી ફંડ રેઝ થયું 22 લાખ રૂપિયા જેવું, અને એ અમે ગૌશાળામાં દાન કર્યું. તો મેં કીધું ખરેખર તમારે દાનની ભાવના હતી તો તમે 35 લાખ રૂપિયાનો ખર્ચો કથાકાર પાછળ કર્યો, તો એ 35 લાખ રૂપિયા તમે ડાયરેક્ટ ગૌશાળામાં દાન આપી શકતા હતા ને. બરાબર ને? તમે 35 લાખ રૂપિયા કથાકારને આપો છો ને એમાંથી ફંડ રેઝ થાય છે 22 લાખ રૂપિયા, એ તમે ગૌશાળામાં આપો છો. તો આ એક જાતનો બિઝનેસ ચાલી રહ્યો છે અત્યારે. તો આવી જે કથા છે, આ બધી રજોગુણી તામસિક ગુણોની અંદર આવતી હોય, એમાંથી કોઈ ભગવાનના ભક્તો બને નહીં. આવું જે એનું જ્ઞાન છે એ રજોગુણ તમોગુણમાં આવે, કારણ કે એની અંદર આસક્તિ છે, ફળની ઈચ્છાથી એ જ્ઞાનની વેચવણી થાય છે. આપણા ઇસ્કોનના એક પણ મંદિરમાં એક પણ જગ્યાએ જે કઈ કથાઓ ચાલે છે બધી નિસ્વાર્થ ભાવે, કોઈ પણ ફળની આશા વગર એ કથાઓ ચાલી રહી છે. ક્યારેય નહીં. દાનની અપીલ કરાય છે, પણ એવું નહીં કે અમારી ફી છે. દાનની અપીલ એટલા માટે કરાય છે કે તમે દાન કરો તો તમારી ચેતના શુદ્ધ થાય એટલા માટે. બરાબર? તો આપણે જોયું રજોગુણી બરાબર કેવો કરતા છે. હવે આપણે તમોગુણી કરતા વિશે આગળ ચર્ચા કરીએ, કે જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ. શાસ્ત્રોને તો કહેવાય કે વિશ્વાસ જ નથી ભાઈ શાસ્ત્રોમાં. ભૌતિકતાવાદી છે, જિદ્દી છે, કપટી છે, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય, આળસુ, ખિન્ન, આવા નાહક ઢીલ કરનાર, આવા બધા જે કઈ છે આ બધા તમોગુણી કરતા છે. બુદ્ધિના પ્રકાર આગળ ભગવાન સમજાવે છે. જ્ઞાનના પ્રકાર જોઈ લીધા, બુદ્ધિના પ્રકાર, કે જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે ભાઈ શું કરવા યોગ્ય છે અને શું નથી કરવા યોગ્ય, શેનો ભય રાખવાનો છે શેનો ભય નથી રાખવાનો. ભગવાન આગળ અર્જુનને કહી દીધું કે તું ભાઈ જેનો ભય રાખે છે, જેનો શોક કરવો જોઈએ એનો તારે શોક ના કરવો જોઈએ. અશોચાનન્વ શોચસ્તમ પ્રજ્ઞાવાદાસ્ત ભાષસે 2.11મો શ્લોક છે. ભગવાન ત્યાં કહે છે કે શેનો ભય રાખવો જોઈએ? ભય એનો રાખવો જોઈએ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં પાછા પડી જઈશું, એનો ભય રાખવો જોઈએ. આપણે શેનો ભય રાખીએ છીએ? હંમેશા ખાલી મૃત્યુનો ભય રાખીએ છીએ, અથવા ખાલી શરીરનો ભય રાખીએ છીએ. આપણે જે ખરેખર ઉદ્દેશ્ય છે એ તો આપણે જાણતા જ નથી. આપણા મનુષ્ય જીવનમાં શું કરવાનું છે આપણે ખબર જ નથી. બરાબર? શું બંધન કરતા છે, શું મુક્તિ આપનાર છે, આ ખબર જ નથી. તો બરાબર, તો સત્વગુણમાં રહેલી જે બુદ્ધિ હોય એ આ બધું જાણતો હોય, શું કરવા યોગ્ય છે, શું નથી કરવા યોગ્ય, શું શેનો ભય રાખવો જોઈએ, શેનો ભય ના પામવો જોઈએ, બંધન કરતા શું છે, મુક્તિ, આ બધું જાણે એ બુદ્ધિ છે સત્વગુણ. એ બુદ્ધિ ધર્મ અધર્મ, બરાબર, ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય, કરવા માટે અને કરવા યોગ્ય અને અકરવા યોગ્ય જે કઈ છે, બરાબર, અયોગ્ય કર્મનો ભેદ ના પારસી શકે, આ બધું રજોગુણી છે. મોહ અને અંધકારને વશ થયેલું અધર્મ ને ધર્મ ગણી લે, ધર્મ ને અધર્મ ગણી લે, બરાબર, અને એની જે અવળી દિશામાં પ્રયત્ન હોય તો આવી બુદ્ધિ તામસી, લાઈક આતંકવાદીઓ, બરાબર, અસંખ્ય માણસોને હળી નાખે, છતાં એવું એ લોકો એવું વિચારે કે આ તો અમે ધર્મનું કામ કરીએ છીએ. ભગવાન કહે છે આ બુદ્ધિ છે, આ જે જ્ઞાન છે ને એ તમોગુણ છે. ભાઈ શું વાંધો તમોગુણી બુદ્ધિ તમોગુણી જ્ઞાનમાં રહેવાનો શું વાંધો? તો ભગવાને આગળ કહી દીધું 14માંથી એમાં કે જે લોકો તમોગુણમાં રહે છે તો એ અધમથી અધમ યોનિમાં ભગવાન કે હું એને નાખું છું. શું કામ નાખે છે ભગવાન? કારણ કે એની પોતાની ઈચ્છા છે, એને ઠાકોરજી પાસે જવાની ઈચ્છા નથી. તો ભગવાન કે ઇટ્સ ઓકે, તારે મને ભૂલવો છે, સારું, હું તને હેલ્પ કરું છું મને ભૂલવા માટે. તારે અધમથી અધમ યોનિમાં જવું છે, હું તને મદદ કરું છું. ચાલો હવે આગળ જોઈએ તો શું કે છે કે અહીંયા આપણે હવે સુખની ચર્ચા થઈ રહી છે કે સુખના પ્રકાર. તો જે શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન લાગે,
અને જે આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે ને આવું સુખ છે ને એ કહેવાય કે સાત્વિક સુખ છે. શરૂઆતમાં સવારે ઉઠવું બ્રાહ્મ મુહૂર્ત ની અંદર તો એમ લાગે હા આના કરતા હું પેલા છે ને 8-9 વાગે સૂતો કે ઉઠતો હતો ને બહુ સારું, બરાબર. હવે અત્યારે 3:30 વાગે ઉઠવું અને એમાંય નાહવાનું, નાઈને રેડી થવાનું, મંગળા આરતી કરવાની, આ બહુ તકલીફ પડે છે, ઝેર જેવું લાગે છે. પણ અંતે અમૃત સમાન છે. થોડાક દિવસ તમે કરો, થોડાક દિવસે કન્ટિન્યુ કરો, પછી તમે મંગળા આરતી વગર રહી ના શકો. તમને એમ થાય કે હું બપોરે સુઈ લઈશ 2 કલાક, બરાબર. ઘણી વખત એવું થાય કે રાત્રે સુવામાં લેટ થઈ જાય. જે બધા ભક્તો મંગળા આરતી કરે રાત્રે સુવામાં લેટ થઈ જાય, 12-1 વાગે, છતાં મંગળા આરતી મિસ ના કરે, ગમે તે. શું કામ? અંતે અમૃત સમાન છે. અને આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે એવું છે. બીજા ઘણા બધા એવા સુખ હોય કે જે શરૂઆતમાં ઝેર સમાન હોય પણ અંતે આપણને અમૃત સમાન એટલે કે સુખ આપનારું હોય, પણ આત્મ સાક્ષાત્કાર જાગૃત કરનારું ન હોય ને તો એ પાછું સાત્વિક સુખ નથી. એ જાણવું જોઈએ આપણે. ઓકે. બીજું રજોગુણી સુખ કેવું કહેવાય? રજોગુણી એવું છે કે જે સુખ છે ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે. શરૂઆતમાં અમૃત સમાન છે, અંતે ઝેર સમાન છે. અત્યારના જે કઈ સંબંધો છે, બરાબર, એ બધા સંબંધો આ ટાઈપના છે કે શરૂઆતમાં એમ કે ભાઈ હું તો તારા વગર જીવી જ ના શકું, ભાઈ એક દિવસ તું ના હોય ને તો મારે ના ચાલે, આઈ કાન્ટ લીવ વિધાઉટ યુ. થોડાક દિવસ ભેગા રહે ને પછી એકાબીજાના દુર્ગુણો ખબર પડે, એકાબીજાની હેબિટ્સ ની ખબર પડે, પછી એમ કહેવાય આઈ વિલ કિલ યુ. એમ તું કહેવાય થોડાક દિવસ ક્યાંક રોકાય ને તો સારું ભાઈ, બરાબર. તો આ બધા આ સુખ છે એ રજોગુણ છે. શરૂઆતમાં અમૃત લાગે, પછી ઝેર. અને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, કઈ લેવા દેવા જ નથી, ભગવાન સાથે કઈ મારે લેવા દેવા જ નથી, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક કરવા કઈ સાથે મારે લેવા દેવા જ નથી. શરૂઆત ને અંત સુધી ભ્રમણા જ હોય. એને ખબર જ નથી કે એક્ઝેક્ટલી એને કરવાનું શું છે, સતત ભ્રમિત હોય. નિંદ્રા, આળસ, પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે, એ તમોગુણ સુખ છે, બરાબર. તો આપણે જોઈ લીધું કાર્ષિક સુખ, તામસિક સુખ અને સાત્વિક સુખ, બરાબર. શરૂઆતમાં કડવું છે અને અંતે કડવું છે. હવે ખૂબ મહત્વનો ટોપિક છે 4 વર્ણ, બરાબર. જો આપણને એમ થાય કે ભાઈ ભગવાન આની પહેલા કહી દીધું કે ભાઈ જે 4 વર્ણ મેં આપેલા છે, ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ, ગુણ કર્મ વિભાગ છે. ભગવાન આપણને કીધું કે ભાઈ ગુણ અને કર્મ ના વિભાગ દ્વારા હું 4 પ્રકારના વર્ણો આપું છું, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો બ્રાહ્મણ કહેવાય કોને? આપણને પ્રશ્ન થાય કે ભાઈ ગુણ કર્મ વિભાગ હશે, ભગવાન તમે તો કહી દીધું કે ગુણ કર્મ મુજબ હોય તો બ્રાહ્મણ, પણ હવે એ ગુણ કેવા હોવા જોઈએ? જો ભગવાન આખી ભગવદ ગીતામાં કોઈ પણ જ્ઞાનને અધૂરું મૂકતા નથી. તમને ક્યારે એવું ના થાય કે ભાઈ અહીંયા પ્રશ્ન પૂછેલો છે અથવા અહીંયા તો ટોપિક અધૂરો છોડી દીધો, આનું આગળ ક્યાંય હવે ભગવદ ગીતામાં નથી મળતું, એક પણ ટોપિક ના મળે, એક પણ ટોપિક, બધું પૂર્ણ કરેલું છે. એટલે ભગવાન જો અહીંયા દરેકના ગુણ આપે છે. ભગવાન કહે છે બ્રાહ્મણ કોને કહેવાય? શાંતિ પ્રિય હોય, જે આત્મ સંયમ હોય, જેનો ઇન્દ્રિય ઉપર એનો કંટ્રોલ હોય, જે તપસ્વી હોય, જેની પવિત્રતા હોય, બાહ્ય પવિત્રતા, આભ્યંતર પવિત્રતા હોય. સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠે, સ્નાન કરે, જપ કરે, મનની પવિત્રતા થાય, સ્નાન કરે, શરીરની પવિત્રતા હોય, સહિષ્ણુતા હોય, સહન શક્તિ હોય, બેલેન્સ હોય, સત્યનિષ્ઠા હોય, એનામાં જ્ઞાન હોય, વિજ્ઞાન હોય. જ્ઞાન એટલે કે હું શરીર નથી, હું આત્મા છું, અને વિજ્ઞાન એટલે કે મારો સંબંધ કૃષ્ણ સાથે છે, પરમાત્મા સાથે છે, અને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ એક છે. વિજ્ઞાન તથા ધાર્મિકતા એની અંદર હોય. તો આ બધા ગુણો હોય ને એને બ્રાહ્મણ કહેવાય, બરાબર. પછી ક્ષત્રિય કોને કહેવાય? વીરતા હોય, શક્તિ હોય, સંકલ્પ હોય, દક્ષતા હોય, નિપુણતા હોય, યુદ્ધની અંદર ધૈર્ય હોય. એવું નહીં કે ભાઈ યુદ્ધ કરવા ગમે એને કાપી નાખવાના, સામે મળે બધાને કાપી નાખવાના, એવું નહીં. એમાં પણ એને ધૈર્ય હોય. એને ખબર છે કે ભાઈ કોની સાથે યુદ્ધ કરવું, ક્યારે યુદ્ધ કરવું ને કેમ યુદ્ધ કરવું. દક્ષતા હોય એની અંદર, ઉદારતા હોય. એવું નહીં કે ખાલી યુદ્ધ જ કરવું. ક્યારે ક્ષમા ક્યારે આપવાની છે ક્ષત્રિયને ખબર છે, ક્ષમા ક્યારે આપવી, યુદ્ધ ક્યારે કરવું. શરણાગત થતો હોય કોઈ દુશ્મન તો ક્ષત્રિય છે તરત ઉદારતા દાખવે છે. તો ઉદારતા, નેતૃત્વ કરવાની એનામાં કહેવાય કે ક્ષમતા હોય છે. તો આ બધા ગુણો છે ક્ષત્રિયના. હવે વૈશ્ય, ખેતી, ગૌરક્ષા, વેપાર, એ વૈશ્ય. આ જે છે ને આ વૈશ્ય એ કહેવાય બિઝનેસ ક્લાસ છે, અને ક્ષત્રિય છે એ આખો એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ છે, નેતૃત્વ કરવું. જેટલું અત્યારે જેટલા લોકો એડમિનિસ્ટ્રેશનમાં છે એ બધા ક્ષત્રિય કહેવાય. જેટલા બોર્ડર ઉપર છે આપણા સૈનિકો, આપણી પોલીસ ફોર્સ છે, એ બધા ક્ષત્રિય કહેવાય. પછી ભલે એ જન્મથી ભલે એ બ્રાહ્મણ હોય કે ના હોય, જન્મથી ક્ષત્રિય હોય કે ના હોય, પણ એ સૈનિક છે, વીરતા છે એની અંદર, શક્તિ છે,
બરાબર, તો એ સૈનિક છે એ ક્ષત્રિયમાં આવે. પછી બ્રાહ્મણ છે એ કહેવાય ને કે જે પાયસ સૌથી ઉપર, તો જે લોકો જ્ઞાનનું ભગવાનનું જ્ઞાન વેચવામાં જે છે એ બધા બ્રાહ્મણો કહેવાય. તો આ બધા ક્લાસ છે, બરાબર. આવડો આ જે છે ઉપરનો ક્લાસ છે એ સૌથી ઉપરનો ક્લાસ છે. પછી આવડો એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ છે. અહીંયા બિઝનેસ ક્લાસ છે, વેપાર, ગૌરક્ષા, ખેતી, બરાબર, પ્રેમ, બીજાઓની સેવા કરવી. જો છેલ્લો જે ક્લાસ છે બીજાઓની સેવા કરવી, શુદ્ર. આપણે બધા બીજાની સેવા કરીએ છીએ. તમે બધા જોબ કરો છો, મારી પોતાની હોસ્પિટલ છે, હું બીજાની સેવા કરું છું. તો આપણે એમ થાય કે ભાઈ શુદ્ર એટલે તો ભાઈ બહુ લોઅર લેવલનું, હો ભાઈ, લોઅર લેવલ કહેવાય. શુદ્રને તો આપણે અડી લઈએ તો આપણે એમ કે રામ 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 રામ, મારે નાવું પડશે. આપણે બધા શુદ્ર છીએ. ચૈતન્ય મહાપ્રભુ કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, કળિયુગની અંદર કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ વૈશ્ય નથી, બધા શુદ્ર છે. કારણ કે આપણે બધા બીજાની સેવા કરીએ છીએ, એટલે બધા શુદ્ર છે. જે લોકો જોબ કરે છે, એન્જિનિયર છે, પણ એ શુદ્ર છે. પછી ભલે જન્મથી બ્રાહ્મણ હોય, ભગવાન કહે છે કે શુદ્ર છે. હવે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, જે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્તવ્ય કરતો રહીને પૂર્ણતા પ્રાપ્ત કરે. મતલબ ભગવાન કહે છે કે ભાઈ જો નિયત કર્મ કરવાના છે. ભગવાને આગળ 4 વર્ણ કહીને આ શ્લોક આપે છે. એનો મતલબ એવો છે કે કોઈ પણ વર્ણમાં તમે હોય, તમે શુદ્ર વર્ણમાં હોય તો એ ખોટું નથી, તમે વૈશ્યમાં હોય, તમે ક્ષત્રિયમાં હોય, કે તમે બ્રાહ્મણમાં હોય, કોઈ પણ વર્ણમાં હોય તો એ જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન સર્વવ્યાપી છે. એ ભગવાનની જો ઉપાસના કરે છે અને એ જે તે વર્ણમાં એનું પોતાનું નિયત કર્મ કરતો હોય ને, તો પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. ઘણા બધા એમ કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે તો બ્રાહ્મણ થવું પડે. નહીં નહીં નહીં, ભગવાન ચોખ્ખું કે છે, તમે શુદ્ર હોય ને તો પણ તમે પૂર્ણત્વને પ્રાપ્ત કરી શકો છો, બરાબર. પછી આગળ વધીએ કે અન્ય કોઈના સ્વધર્મ રૂપે કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાનું નિયત સ્વધર્મ કર્મને કરવું એ વધારે સારું છે. મતલબ અહીંયા ભગવાન કહે છે કે ભાઈ બીજાની કોપી કરવાની જરૂર નથી. બીજાનો ધર્મ સ્વીકારી અને એ કર્મ કરવું, એના કરતા જે આપણા જે ગુણ કર્મ મુજબ જે આપણે કર્મ એલોટ થયેલું છે ને, એ કરવું વધારે સારું છે. પછી ભલે એક સતીયુક્ત હોય, આપણને એવું લાગે કે હું જે કામ કરું છું ને એ સતીયુક્ત છે, બરાબર, પણ ભગવાન કે ભલે સતીયુક્ત હોય, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. તમે જે ગુણમાં હોય, વૈશ્ય હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, શૂદ્ર હોય, વોટએવર, એ ગુણની અંદર તમારે કર્મ કરતા કરતા રહીને ધીમે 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 તમે પૂર્ણતા પ્રાપ્ત કરી શકો. પણ અત્યારે તો દેખાડાનો જમાનો છે. આપણે આપણા બાળકોમાં જોઈએ કે આપણું બાળક એટલું હોશિયાર ન હોય, એટલા પર્સન્ટેજ ના આવે, તો પણ આપણે એમ કહીએ ભાઈ મારે તો મારા છોકરાને ડોક્ટર જ બનાવવો છે ને એન્જિનિયર જ બનાવવો છે. મસ્ત મોટા ડોનેશનો આપીએ કોલેજની અંદર. પછી શું થાય? તો અલ્ટિમેટલી એવું થાય કે એ જે કેપેબલ જ ના હોય, એ જ્ઞાનને ગ્રાસ્પ કરવા માટે એની કેપેસિટી હોય જ નહીં, બરાબર. પછી લાયકાત વગરના ડોક્ટરો, લાયકાત વગરના એન્જિનિયરો સમાજની અંદર આવે અને ધીમે ધીમે સમાજનું પતન થાય. શું કામ? કારણ કે આપણે ભગવાન જે કહે છે ને એને ફોલો નથી કરતા, કે આપણે કોપી નથી કરવાની. તમારું બાળક જે ગુણની અંદર હોય એ ગુણમાં એને ડેવલપ કરવાની તમે કોશિશ કરો, એને તમે કોપી ના કરાવો. ભગવાન એ સમજાવે છે, મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. જો હવે ભગવાન અહીંયા કહે છે, શું કહે છે? ભક્ત્યા મામ અભિજાનાતિ, ખાલી મને કોણ જાણી શકે છે? તો કે મારા ભક્તો જાણી શકે છે. આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરે છે. ભગવાન ક્લિયરલી ભગવદ ગીતામાં ઘણી બધી જગ્યાએ કહે છે કે તમે મારી ભક્તિ કરો, મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારો, તો જ તમે વૈકુંઠમાં પ્રવેશ કરી શકો. કારણ કે વૈકુંઠ છે એ કૃષ્ણનો છે, જગતના અધિપતિ એ ભગવાન છે. તો બીજા કોઈની ઓથોરિટી છે જ નહીં કે તમને વૈકુંઠમાં કે ધામમાં પહોંચાડી શકે. કોઈ પણ દેવી દેવતાઓની એ શક્તિ નથી કે આપણને ધામમાં લઈ જાય, એ શક્ય નથી. એ ખાલી એક જ વ્યક્તિ, એક જ પરમ પુરુષ પાસે ઓથોરિટી છે, એ કૃષ્ણ છે, બરાબર. તો આ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ, બરાબર. પછી આગળ વધીએ. ઓકે, ભક્તિ વગર ભગવાનના ધામમાં પહોંચી ના શકાય, બરાબર. મધમાખી હોય, એને મધનો ટેસ્ટ જોઈતો હોય તો એને ઢાંકણું ખોલીને અંદર જવું પડે, પણ બાર થી આમ ચાઈટા રાખે તો એ ના થાય. ભક્તિ વગર શક્ય નથી. તમે ખાલી જ્ઞાન યોગમાં આગળ વધો અને તમે એમ જાણી લો કે ભાઈ હાલો ઠીક છે, ભગવાન કે છે શરીર નથી, આત્મા છે, આટલું જાણી લઈએ, પણ આગળ શું? ભાઈ શરીર નથી, આત્મા છીએ, પણ આગળ શું? આત્મા છે કૃષ્ણનો દાસ છે, પછી પણ શું? ચલો એ પણ જાણી લીધું. તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે સેવા કરવાની છે,
એ જાણી લો. ભક્ત્યા મામ અભિજાનાતિ, જે મારી ભક્તિ કરે છે, જે મારી સેવા કરે છે, જે ભક્તિમય સેવામાં આગળ વધે છે, એ જ મને જાણી શકે છે પૂર્ણ પુરુષોત્તમ. આપણે પાર્કમાં જવું હોય તો એની આપણે કહેવાય ટિકિટની જરૂર પડે, અથવા એનો ઓલો બેલ્ટ બાંધી દે. આપણે તમે બધા એમ્યુઝમેન્ટ પાર્કમાં ગયા હશો, ઘણા બધા વોટર પાર્ક છે, વોટર પાર્કની અંદર તમે ગયા હશો તો એ ત્યાં ઓલો બેલ્ટ બાંધી દે. એ બેલ્ટ શું છે? એ ત્યાંની એન્ટ્રી છે, બરાબર. તો ગોલોક વૃંદાવન ધામની એન્ટ્રી શું છે? એના બેલ્ટ શું છે? એનો બેલ્ટ અહીંયા કંઠી છે, અહીંયા તિલક છે. અને આ બધા કરતા પણ ઇમ્પોર્ટન્ટ છે સાચા મનથી ભક્તિ કરવી. ખાલી આ કરવાથી પણ શક્ય નથી. જનરલી બાહ્ય દેખાવથી ભક્ત બનવું હોય તો આપણે જનરલી 1000 રૂપિયામાં આપણે ભક્ત બની જઈએ. એક 300-400 રૂપિયાની ધોતી લઈ લઈએ, 200-300 રૂપિયાનો એક સરસ મજાનો કુર્તો લઈ લઈએ અને આપણે પહેરી લઈએ, અને 200 રૂપિયાની એક ભગવદ્ ગીતાની કોપી લઈ લઈએ, હાથમાં રાખી દઈએ, અને એક 2 રૂપિયાનું તિલક કરી લઈએ, અને 5 રૂપિયાની કંઠી માળા પહેરી લઈએ, એટલે થઈ ગયા અપ ટુ ડેટ આપણે ભક્ત. પણ એટલાથી થતું નથી. એટલે ભગવાન કહે છે કે ભક્ત્યા મનમના ભવ મત ભક્તો મધ્યાજીમાં નમસ્તો. બરાબર. 10મા અધ્યાયમાં ભગવાન કહે છે બીજા શ્લોકની અંદર કે જે નિત્ય કરે છે. શું? તો કે મારી કથા કરે છે. શું કરે છે? બોધ્યંત પરસ્પરમ, એકબીજાને બોધ આપે છે. તો આ જે કરે છે એ ત્યાંની ટિકિટ છે, બરાબર. ગોલોક વૃંદાવન ધામ એનો જે શેપ છે એ આ ટાઈપનો શેપ છે. આ આપણો છે માયાવાદીનું જે સ્ટેટમેન્ટ છે એના વિશે આપણે આગળ ચર્ચા કરી ગયા હતા કે પોપટ છે એ કહેવાય વૃક્ષની અંદર પ્રવેશ કરે છે તો માયાવાદીઓ એમ કે એ બંને એક થઈ ગયા, બરાબર. પણ આ આપણે છે ને બીજા ચેપ્ટરની અંદર આ કન્સેપ્ટ આપણે લઈ લીધું હતું. હવે મારા રક્ષામાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પામે છે. મારી રક્ષામાં, ભગવાનની રક્ષામાં આપણે હોય તો ભગવાન એની માયાને તરત એમ કે ભાઈ માયા રહેવા દેજે, ભાઈ એ મારો ભક્ત જ છે, બરાબર. તો ભગવાન તરત આપણને કહેવાય ને કે એની માયામાંથી આપણું રક્ષણ કરતા હોય છે. તો ભગવાન કહે છે કે મારી રક્ષામાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારનું એ કામ કરતો હોય. એવું નથી કે ફ્રી હોય, બરાબર, અથવા એવું નથી કે ભાઈ એને કઈ કામ ધંધો નથી, બરાબર. ખૂબ કામ કરતો હોય છે, છતાં પણ ભગવાનના પ્રસન્નતા માટે કામ કરતો હોય છે, બરાબર. એટલે ભગવાન કહે છે કે બધા પ્રકારના કાર્યો કરતો હોવાથી મારી કૃપાથી સનાતન ધામ અવિનાશી ધામ. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન એમ કહે છે કે મારી કૃપાથી મત પ્રસાદાત. ભગવાનની કૃપા ના થાય ને તો શક્ય નથી. એટલે આપણે બધા જોબ કરીએ, આપણે બધા ભોગ લગાડીએ તો તમને બધાને એમ થાય તમે એમ કહો છો કાંઈ તો ખાલી ભગવાન એની કૃપાથી જ બોલાવે છે તો જપ કરવાનું અને આ બધાનું મહત્વ શું? પણ આપણે ભગવાન પ્રત્યે ઇન્ટરેસ્ટ તો બતાવવો પડે ને. ભગવાન પ્રત્યે આપણે આપણો ભાવ તો બતાવવો પડે ને. આપણે આપણો પ્રેમ તો બતાવવો પડે ને. તમે પ્રેમ નહીં બતાવો, તમે તમારો ભાવ નહીં બતાવો તો તમે ધામમાં કઈ રીતના જઈ શકો? એટલે જે સાધના ભક્તિ છે એ એક પગથિયું છે, પણ અલ્ટિમેટ ઓથોરિટી છે એ ભગવાન અહીંયા કહે છે કે મત પ્રસાદાત, મારી કૃપા. અલ્ટિમેટલી જ્યારે ભગવાનની કૃપા આપણા ઉપર થશે ત્યારે આપણે ધામમાં જઈ શકીશું, નહીં કે આપણા તપના બળે. કારણ કે તમે મને બધાને ખબર છે કે આપણું તપ કેવું છે ને આપણી માળા કેવી છે. તમને મને બધાને ખબર છે કે આપણે માળા કરતા હોય ત્યારે આપણું મન ક્યાં ભમતું હોય છે, બરાબર. ખૂબ અઘરું છે. એકાગ્ર થઈને 100% કોન્સન્ટ્રેશનથી માળા કરવી ખૂબ અઘરી છે. છતાં ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે કરો. કારણ કે એક દિવસ એમ કરતા કરતા ભગવાનની કૃપા છે એ આપણને મળશે. મચ્ચિતા સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યતિ અથ ચેત્વા અહંકારાન શોષ્યતિ વિનક્ષ્યસી. જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. આજના શ્લોકમાં ભગવાન સુખદેવજી છે શ્રીમદ ભાગવતમમાં સેમ વસ્તુ સમજાવતા હતા. આજના શ્લોકમાં સેમ વસ્તુ અહીંયા ભગવાન આપણને કહે છે કે મારામાં ભાવના ભાવિત થઈશ, મારી કૃપાથી બદ્ધ જીવનના જેટલા વિઘ્નો છે, જેટલી તમારી મુશ્કેલીઓ છે એ બધી દૂર થઈ જશે. મદ ચિત્ત, મત ચિત્ત. કોનામાં ચિત્ત લગાડવાનું? ભગવાન કે મારામાં ચિત્ત લગાડવાનું. તારા વિચારો છે એ મારામાં રાખ. આપણને એમ થાય કે ભગવાન સતત વિચારો તમારામાં કેમ રાખવાનું? એટલે જ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે છે અને સરસ આપણને સમજાવી ગયા છે કે ઠીક છે ભાઈ, મન ના લાગે, ચિત્ત ના લાગે તો કઈ વાંધો નહીં. તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ તો કરી શકશો ને. હરે કૃષ્ણ મહામંત્ર બોલો અને કાનેથી સાંભળી શકો, આટલું તો તમે કરી શકો ને. આમ કરતા કરતા કલ્મશો ધીમે ધીમે દૂર થાય અને તમારું ચિત્ત છે એ લાગશે. આપણને રસ્તો બતાવીને ગયા છે મદ ચિત્ત કેવી રીતના થાય.
આપને રસ્તો બતાવી દે છે. સર્વ દુર્ગાણી, બરાબર. દુર્ગ એટલે એક કિલ્લો છે, બરાબર. આજે સંસાર સાગર છે એક મોટો કિલ્લો છે. સર્વ દુર્ગ, આ દુર્ગમાંથી બહાર નીકળવું હોય, આ વિઘ્નને આપણે ઓળંગવા હોય તો કઈ રીતના? તો ભગવાન કહે છે મત પ્રસાદાત તરિષ્યતિ, મારી કૃપાથી. ગમે એટલો મોટો તરવૈયો હોય, બરાબર, એ પણ વિશ્વનો કદાચ નંબર 1 તરવૈયો હોય, એને સમુદ્રમાં તમે મૂકી દો તો કઈ આખો સમુદ્ર તરી ના જાય. ગમે એટલો એક્સપર્ટ હોય તો એ શક્ય જ નથી. હેલ્પ કરવા માટે બોટની જરૂર પડે જ. તો આપણે ભક્તિમાં ગમે એટલા એક્સપર્ટ થઈ જઈએ તો પણ ભગવાનની કૃપાની હંમેશા યાચના કરતું રહેવું પડે, કારણ કે એની કૃપા વગરથી આ ભવસાગર ના કરી શકે, બરાબર. પછી ભગવાન આગળ હજી એમાં ઉમેરે છે, પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં ને તો તું નષ્ટ થઈ જઈશ. નષ્ટ થઈ જઈશ. નષ્ટ થઈ જશે એટલે શું? કામ બ્લાસ્ટ થઈ જશે આપણો. વિનક્ષ્યસી એટલે શું? બ્લાસ્ટ થઈ જશે નહીં. જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આપણે પડી જઈશું ને અધમથી અધમ યોનિમાં આપણે વારંવાર, નીચલી યોનિમાં વારંવાર જતા રહીશું. એટલે ભગવાન કહે છે કે આવી ભાવના તું નહીં રાખે ને ભાઈ, તો તું જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં સતત ને સતત ભેરે રાખીશ, બરાબર. અહીંયા આ એક સુંદર મજાનું એક્ઝામ્પલ આપેલું છે. મોટો સમુદ્ર હોય, બરાબર, ખૂબ મોટો લાગે આપણને તરીને જવો, પણ ભગવાનના ભક્તો છે એ ભગવાન એના માટે કેટલું ઈઝી કરી દે છે. કેટલું ઈઝી કરી છે. મત પ્રસાદાત તરિષ્યતિ કેટલું ઈઝી કરે. તો કે વાછરડું હોય, ગાયનું વાછરડું, બરાબર, એ જે ધૂળ છે એની અંદર માટીમાં એને કહેવાય ખાડો પડે એના પગનો, અને જે ખાડો ભરાય અને એમાં તમે પાણી નાખો, કેટલું હોય. નાનું એવું હોય ને, નાનું બાળક પણ એને ઓળંગી જાય ને. ભગવાન કે બસ મારી કૃપાથી આખો જે સંસાર સાગર છે એ તારા માટે હું આટલો નાનો બનાવી દઈશ કે તું આરામથી એને ટપી જઈશ. ભગવાન આટલી કૃપા આપણા ઉપર કરે છે. મત પ્રસાદાત કરી શકે. અદ્ભુત છે, અદ્ભુત, બરાબર. જો આ શ્લોક, સોરી, આ પિક્ચર હું તમને વારંવાર શું કામ કહું છું કે બંને હાથ ઊંચા કરો. ભગવાન કૃષ્ણને કહો કે ભગવાન હવે આ છેલ્લો જન્મ હોવો જોઈએ ઠાકોરજી, બસ હવે ધામમાં આવવું છે. જો 99% લોકો છે ને ધામમાં જવાની ઈચ્છા વ્યક્ત કરતા જ નથી, એને જવું જ નથી, એને આ ભોગવવું જ છે. તો ભગવાન ક્યાંથી લઈ જાય ધામમાં? પણ આપણે બધા ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. રોજ ભગવાનને આપણે કહીએ છીએ ભગવાન અમારે ધામમાં આવવું છે. બે હાથ ઊંચા કરીને શરણાગત થઈએ છીએ. તો એક સમય એવો આવશે કે કૃષ્ણ પોતે ગરુડ મહારાજ ઉપર બેસી અને જો કેટલા વાંકા વળીને આપણને ઉપર ખેંચવાની કોશિશ કરે છે કે આવી જા, ચલ, બરાબર. તો મત પ્રસાદાત તરિષ્યતિ, બરાબર. ઇસ્કોનના ભક્તોના બધા ચિત્રો એકદમ અદ્ભુત હોય, તમે જોવો તો તરત તમને ભાવ આવે, બરાબર. હવે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયસ્ય અર્જુન તિષ્ઠતિ. અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વજીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. તો ભગવાન કહે છે કે હું દરેકના હૃદયમાં બિરાજું છું. આપણે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ જે 13મું ચેપ્ટર છે, બરાબર, એ આપણે જોયું ને, પ્રકૃતિ, પુરુષ અને ચેતના. એમાં આપણે આ કન્સેપ્ટ આપણે આખો સમજાવેલો. પ્રકૃતિ એટલે શું છે, પુરુષ એટલે શું છે, ચેતના એટલે શું છે, જીવ અને પરમાત્મા વિશે શું ડિફરન્સ છે, આપણે જોયું. ભગવાન કહે છે બધાના હૃદયની અંદર, દરેક યોનિઓમાં, પછી પ્રાણી હોય, વનસ્પતિ હોય, ગમે તે હોય, તો હું વસું છું સર્વના હૃદયમાં. અને શું કરું છું, બરાબર? તો કે આપણી ઈચ્છા મુજબ તમે જેવી ઈચ્છા કરશો તો તમે એમાં ભ્રમણ કરશો, બરાબર. આપણે આની પહેલા પણ ચર્ચા કરેલી હતી કે ભાઈ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિ જે આખું ચક્કર ચાલે છે એનું એકમાત્ર કારણ છે કે આપણી ઈચ્છા અને આપણા કર્મો. એટલે ભગવાન કહે છે તમે જેવી ઈચ્છા કરશો, જેવા તમે કર્મ કરશો, એ મુજબ તમે અલગ અલગ યંત્ર ઉપર આરૂઢ થઈ જશો. શરીર છે એક યંત્ર છે. તો કૃષ્ણ ક્યાં છે, ભગવાન ક્યાં છે? એ આપણા હૃદયમાં વસે છે, બરાબર. અને આપણે એના ઉપર આરૂઢ છીએ. જો આચાર્ય, ગુરુ, બરાબર, એમના હૃદયમાં ભગવાનની ઉપસ્થિતિ, એનો જે આત્મ સાક્ષાત્કાર એકદમ પાવરફુલ. શું કામ ગુરુ આપણે ધારણ કરવા જોઈએ? શું કામ આપણે દીક્ષા લેવી જોઈએ? કારણ કે ભગવાન આ કહે છે કે હું પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બિરાજું છું. જો આપણે આપણામાં એટલી શુદ્ધતા ના હોય કે આપણે આપણા હૃદયમાં રહેલા પરમાત્માનો અવાજ આપણે સાંભળી શકીએ, આપણે નથી સાંભળી શકતા, કારણ કે આપણી એટલી ચેતના શુદ્ધ નથી. તો આપણો બીજો ઓપ્શન શું છે આપણી પાસે? તો આપણી બારે રહેલા આપણા ગુરુના હૃદયમાં અથવા ગુરુ સ્વરૂપે આવેલા જે ભગવાન છે, ગુરુના હૃદયમાં જે પરમાત્મા બિરાજમાન છે, આપણે એમના સાનિધ્યમાં જઈએ તો આપણે એનો અવાજ સાંભળી શકીશું. આપણે આપણો અવાજ નથી સાંભળી શકતા કારણ કે આપણે એટલા શુદ્ધ નથી. પણ ગુરુના શરણમાં જઈશું
ગુરુની વાણીથી આપણને એમનો આત્મ સાક્ષાત્કાર થશે અને ધીમે ધીમે ઓલો કેવાય ડેટા ટ્રાન્સફર થાય ને મોબાઈલમાં, કેમ તમે કનેક્ટ કરો ડેટા ટ્રાન્સફર થાય, જેવો તમે ગુરુ સાથે કનેક્ટ થાવ, દીક્ષા તમે લો, એમ કરતા કરતા ગુરુમાંથી બધો ડેટા છે એ આપણામાં ટ્રાન્સફર થાય અને આપણી ચેતના છે ધીમે ધીમે શુદ્ધ થાય. પછી એક સમય એવો આવે કે તમે જાતે તમારા હૃદયમાં જે પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ બેઠા છે ને એનો અવાજ તમે સાંભળી શકો અને એ તમને જે ગાઈડલાઈન આપે છે એ તમે સાંભળી શકશો. એવો સમય આવશે. પણ અત્યારે આપણી શુદ્ધતા નથી, તો આપણે આપણા ગુરુના શરણે જવું જોઈએ. પરમાત્મા સ્વરૂપે જે હૃદયમાં બિરાજમાન છે આપણા ગુરુના હૃદયમાં કૃષ્ણ, તો આપણે એ ગુરુના શરણે જવું જોઈએ. ભગવાને ચોથા અધ્યાય 34માં શ્લોકમાં કીધું ગુરુના શરણમાં જઈને શું કરવાનું, તો કે તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદ્યક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનેન તત્વદર્શિન. એમની પાસે જા, તું એકદમ વિનમ્ર થઈને પ્રણિપાતેન તદ્વિદ્ધિ પરિપ્રશ્નેન સેવયા, બરાબર, એને પ્રશ્ન પૂછ, એની સેવા કર અને એ તને ઉપદેશ આપશે, એ તને જ્ઞાન આપશે. શું કામ? કારણ કે એને ઓલરેડી આત્મ સાક્ષાત્કાર કરેલો છે. આપણે પ્રભુપાદના શરણે જઈએ, પ્રભુપાદના જે ડિસાઇપલ્સ જયાપતાકા સ્વામીજી મહારાજ એમના શરણે જઈએ તો આપણને આ જ્ઞાનની અનુભૂતિ થાય. બરાબર. પ્રભુપાદ જ્યારે જયાપતાકા સ્વામીજી મહારાજને લઈ અને ભારતમાં આવ્યા ને, તો એમનું અહીંયા પરમેનન્ટ વિઝા કરાવવાના હતા. બરાબર છે. તો વિઝા ઓફિસમાં ત્યાં જાય છે અને એમ કે છે કે ભાઈ આ જે અમેરિકન્સ છે, બરાબર, ત્યારે તો એકદમ યંગ હતા જયાપતાકા સ્વામીજી મહારાજ, એમને અહીંયા ભારતના પરમેનન્ટ વિઝા આપો. તો બધા આમ જોઈ રહે છે, ભાઈ માણસો બધા અમેરિકાના પરમેનન્ટ વિઝા માટે તલપાપડ છે અને આ એક અમેરિકન છે એને અહીંયા ભારતના વિઝા જોઈએ છે કે હા, બરાબર. તો પછી પ્રભુપાદ એને કહે છે કે આ છે એ સાક્ષાત ગોલોક વૃંદાવન ધામમાંથી, વૈકુંઠમાંથી આવેલો છે, વૈકુંઠમાંથી આવેલા છે. પ્રભુપાદ એમ કીધું હતું કે જયાપતાકા સ્વામીજી મહારાજ છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, વૈકુંઠમાંથી આવેલા છે અને આવતા 10 વર્ષની અંદર એના હજારો ડિસાઇપલ્સ છે ભારતની અંદર, અને ભારતની અંદર એ કહેવાય ને કે ભારતીય ભાષામાં એ સમજાવશે શ્રીમદ ભાગવતમ. અત્યારે જયપતાકા સ્વામીજી મહારાજ છે એ આપણને શ્રીમદ ભાગવતમ આપણને સમજાવે છે. આપણે બધા ભારતીય છે, એ અમેરિકન છે, છતાં ભારતનું કલ્ચર શું છે, ભારતની સંસ્કૃતિ શું છે અને કૃષ્ણ શું છે, કૃષ્ણ કોણ છે એ સમજાવે છે એ આપણને. બરાબર. એટલે પ્રભુપાદ કહે છે કે એ કોઈ સામાન્ય નથી, વૈકુંઠમાંથી આવેલા છે. ઓકે, આગળ વધીએ કે હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણમાં જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. કોના શરણમાં જા? પરમાત્માના શરણમાં જા, જે હૃદયમાં બિરાજમાન છે. આપણે આપણા પરમાત્માના શરણમાં નથી જઈ શકતા, તો આપણે આપણા ગુરુના શરણમાં જઈએ તો ગુરુના હૃદયમાં પરમાત્મા બિરાજમાન છે, એમના શરણાગત થઈએ તો ભગવાન કહે છે કે એમની કૃપાથી તને પરમ શાંતિ મળશે, સર્વોપરી સનાતન ધામનું પ્રાપ્ત થશે. સર્વોપરી સનાતન ધામ, બરાબર. આપણે જોયું હતું ગોલોક વૃંદાવન, આપણે ગોલોક ચાર્ટ ની અંદર જોયું હતું ને, સૌથી ઊંચું લોક છે એ ભૌતિક જગતનું સત્ય લોક છે, પણ સર્વોપરી ધામ છે એ ગોલોક ધામ છે. આઈ થિંક મારે હજી 10 મિનિટ જેવું લાગશે આ ચેપ્ટર કમ્પ્લીટ કરતા, કારણ કે બહુ લેન્ધી ચેપ્ટર છે. તો હું આશા રાખું છું કે તમે મને પરમિટ કરશો. ઓકે, આગળનો શ્લોક લઈએ કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય ને એમ કર. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. 18 અધ્યાય ભગવાન સાથે ચર્ચા થઈ રહી છે અર્જુનજીની. બરાબર. ભગવાન કર્મયોગનું જ્ઞાન આપે, અષ્ટાંગ યોગનું જ્ઞાન આપે, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, ભક્તિ યોગ, બધું વિરાટ સ્વરૂપ બતાવી દે, વિભૂતિ યોગ પણ બતાવી દે, બધું. આપણે હોય તો શું કહીએ, જોયું ને મેં તને આ બધું બતાવ્યું છે, હવે હું કહું ને એમ તું કરજે બધું, હવે ભૂલ ના કરતો. બધું તને બતાવી દીધું, વિભૂતિ યોગ બતાવ્યો, વિશ્વરૂપ તને બતાવી દીધું, એટલે હવે હું કહું ને એમ કરવાનું. આપણે હોય તો એમ કહીએ ને. કૃષ્ણ શું કહે છે? યથેચ્છસી તથા કુરુ. બધું મેં તને કહી દીધું છે, ગુહ્યતમ જ્ઞાન આપી દીધું છે. હવે ભાઈ જેવી તારી ઈચ્છા હોય ને, એક સારા શિક્ષકો હોય એ ખૂબ સમજાવે ને પછી એમ કે ભાઈ હવે ઠીક છે, હવે તારી જેમ ઈચ્છા હોય એમ. આપણે બધાને એમ થાય કે મને કેમ ભગવાન ધામમાં નથી લઈ જતા, હું કેમ અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિ માં અહીંયા હેરાન થાઉં છું, શું કામ અહીંયા હેરાન થાઉં છું? કૃષ્ણ આટલા દયાળુ છે. તો આપણે પહેલા પણ ચર્ચા થઈ ગઈ કે ભગવાને આપણને ફ્રીડમ આપેલી છે, આપને સ્વતંત્રતા આપેલી છે કે આપણે ઈચ્છા શું કરવી, આપણે ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરવા કે ના કરવા, આપણે કહેવાય કે મૂવી જોવું કે ના જોવું, બરાબર, બધી ઈચ્છાઓ આપણી છે. આપણે આંશિક સ્વતંત્રતા છે આપણી. જો ભગવાન અર્જુનને ચોખ્ખું કહી દે છે ને
આપણી તો શું એની સામે કહેવાય કે મસાઓલા છે, બરાબર? આપણે કયા ખેતની મૂલી છીએ? ભગવાન તો અર્જુન શાશ્વત ભક્ત છે, એને પણ કહે છે કે અર્જુન, મેં તને જ્ઞાન આપી દીધું ને, તારી જે ઈચ્છા હોય તે કર. એટલે મેં પણ તમને આ કેવા 18 દિવસનું આ કહેવાય કે જ્ઞાન આપી દીધું, પ્રેક્ટિકલી તમને સમજાવવાની કોશિશ કરી, પણ પછી તમને જેમ ઈચ્છા પડે એમ તમે કરો, જેમ ભગવાન કહે છે, બરાબર? એમના ભક્તોને, બરાબર? એટલે ફ્રીડમ છે આપણામાં, આપણી કહેવાય સ્વતંત્રતા છે. એટલે શું ઈચ્છા કરવી એ ખૂબ મહત્વનું છે, ખૂબ, બરાબર? બાકી તો ઈચ્છા કરશું, ભગવાન તરત કહી દે છે ભાઈ તથાસ્તુ, બરાબર છે? એટલે યાદ રાખવાનું કે શું ઈચ્છા કરવી છે. હવે આ જે શ્લોક છે 9.34 માં પણ આની જે પહેલી લાઈન છે આવે છે, અને હું ઘણી વખત આ રિપીટ કરતો હોઉં છું. મન્મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. સદૈવ મારું ચિંતન કર, તારું મન છે એ મારામાં લગાડ ને ભાઈ. મદ ભક્તો, મારો ભક્ત થા, મધ્યાજી, મારી પૂજા કર, અને મામ નમસ્કુરુ, બરાબર? મને નમસ્કાર, બરાબર? તો આ પ્રમાણે તું નિસંકપણે મારી પાસે આવીશ, હું તને વચન આપું છું, કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. જો 14 લોકના અધિપતિ, અસંખ્ય બ્રહ્માંડના સ્વામી એમ કે છે કે હું તને ગેરંટી આપું છું, તું મારો મિત્ર છે. અર્જુન તો ઓલરેડી આ બધું કરતો હતો ને, તો આપણને કે છે કે તું આ બધું કરીશ ને તો તું મારો બહુ વહાલો મિત્ર છે. હું તને લઈ આવવા માટે ઘણો બધો પ્રયત્ન કરું છું, પણ હું તને કહું એટલું તું કર. ભગવાન એ સમજાવે છે. ભગવાન સામેથી અહીં કે છે આપણને, ભગવાનને કઈ જરૂર છે? અહીં આધ્યાત્મિક જગતમાં પોપ્યુલેશન છે ને, સોરી, ભૌતિક જગતમાં પોપ્યુલેશન છે ને, એના કરતા વધારે આધ્યાત્મિક જગતમાં પોપ્યુલેશન છે. ભગવાનને કોઈ ફોલોવર્સની જરૂર નથી, પણ ભગવાન આપણી રાહ જોવે છે. ભાગવતમની અંદર પણ આવે છે કે તમે જેટલી ઈચ્છા કરો છો ધામમાં જવાની, એનાથી વધારે પ્રયત્ન ઠાકોરજી તમારા માટે કરે છે. તમે ખાલી એક વખત ઈચ્છા વ્યક્ત કરો તો ભગવાન ખૂબ આતુર છે, તમારી રાહ જોઈ રહ્યા છે, ખૂબ આતુર છે. આપણી માતા રાધા રાણીજી ખૂબ આતુર છે આપણું વેલકમ કરવા માટે, પણ આપણે તો ઈચ્છા કરવી જ નથી ને, આપણે ધામમાં જવું જ નથી ને. ભગવાન એ કહે છે હું તને વચન આપું છું, ગેરંટી આપું છું. શું શું કરવાનું છે? મન લગાડવાનું છે. કઈ રીતના? જપ કરીશું, બહુ વિધિ છે, બરાબર? મન મના મદ ભક્તો, ભક્તિ કરવી કઈ રીતના? ભગવાનને ભોગ લગાડીએ, ભક્તિ થઈ જાય. મધ્યાજી, ભગવાનની પૂજા કરવાની કઈ રીતના? અગરબત્તી લઈ લો, દીવો લઈ લો, ફૂલ લઈ લો, 3 વસ્તુથી ઘરે તમે પૂજા કરી શકો છો. અને મામ નમસ્કુરુ, પ્રભુપાદ છે 70 વર્ષે પણ દંડવત પ્રણામ કરતા, બરાબર? તો ખાલી 4 વસ્તુ કરવાની છે. આપણને એમ થાય ભગવાન કેમ નથી બોલાવી લેતા, બરાબર? પણ આની મેં તમને હમણાં જ સમજાવ્યું, ફ્રીડમ છે આપણને. આ 4 વસ્તુ કરીશું, આપણે આ 4 વસ્તુની ઈચ્છા કરીશું તો ભગવાન બોલાવી લેશે. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ઘણા બધાને એમ થાય કે ભાઈ મેં તો ખૂબ પાપ કરેલા છે, હું તો ખૂબ પાપી છું, ભાઈ હું તો ભગવદ ગીતા હાથમાં કેમ લઉં, મેં તો પેલા ખૂબ પાપ કરેલા છે. ભગવાન કે બિલકુલ ચિંતા ના કરીશ, બધું છોડી દે ને તું. સર્વ ધર્માન પરિત્યાજ્ય, બધા ધર્મોને છોડી દે, બધા સંપ્રદાયો છોડી દે, બરાબર? ઘણા બધા અર્થ થાય આ શ્લોકની અંદર, હું તમને સ્ટ્રેટ ફોરવર્ડ કહું છું. બધું છોડી દેવાનું છે, કૃષ્ણના શરણોમાં જતું રહેવાનું છે, કારણ કે ભગવાન પોતે અહીં કહે છે, બરાબર? સર્વ ધર્મ એટલે વર્ણાશ્રમ ધર્મ જે છે, બરાબર? એની પણ આ વાત થાય છે. અને બીજું બ્રહ્મચાર્યશ્રમ, બરાબર? ગૃહસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, આ જે કઈ છે ધર્મ, બરાબર? એની પણ આ ચર્ચા થાય છે. અને બીજું આપણે અત્યારે જે અલગ અલગ ધર્મોમાં ડિવાઇડેડ થઈ ગયા છીએ એની પણ આ ચર્ચા થાય છે. બધું છોડી દો. સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણ. ભગવાન કે મારા શરણમાં આવી જા, તારા બધા પાપોમાંથી ઉદ્ધાર હું કરીશ. અને ભગવાન કે છે ડરીશ નહીં. આપણે બધાને ડર હોય ને, હું તો આને ફોલો કરું છું, હું તો આ સંપ્રદાયમાં જોડાયેલો છું, તો હવે એને છોડી દઈશ તો મને એનું પાપ લાગશે, અથવા એના કહેવાય કે ખરાબ પરિણામો મારે ભોગવવા પડશે, અથવા આપણને એમ થાય કે મેં પેલા ખૂબ પાપ કર્મો કરેલા છે, મારી ચેતના એટલી સારી નથી કે હું ઠાકોરજીની પૂજા કરી શકું. ભગવાન કે છે બિલકુલ ડરીશ નહીં, બિલકુલ ચિંતા ના કરીશ, તું આવી જા. આપણને એમ થાય કે હું લાયક જ નથી, ભગવાન કે નહીં, તું આવી જા ને ભાઈ, બધા પાપને હું નાશ કરી દઈશ. આપણે બધાને કહેવાય કે પાપોનો નાશ કરવો છે, આપણે બધાને કહેવાય કે ધામમાં જવું છે, પણ આપણે એક વસ્તુ નથી કરી શકતા. શું? સર્વ ધર્માન પરિત્યાજ છે. આ ખૂબ અઘરું છે. ખાલી આ એક વસ્તુ છે ને એ કરવી ખૂબ અઘરી છે. સર્વ ધર્માન પરિત્યાજ. અને મામ એકમ, ભગવાન ક્યાંય એમ નથી કહેતા કે તમે બીજા દેવી દેવતાઓના શરણે જાઓ, કે બરાબર ને, કે તમે નિરાકારના શરણે જાઓ, બ્રહ્મના શરણે જાઓ. ભગવાન એકદમ
કે છે ક્લિયર કટ, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણં વ્રજ, ખાલી મારા શરણે આવો. દ્રૌપદીજી છે, બરાબર, દ્રૌપદીજીનું વસ્ત્રહરણ થાય છે તો ખૂબ બધા માટે હેલ્પ માંગે છે, બરાબર, બધા પાસે હેલ્પ માંગે છે, પણ છેલ્લે જયારે એ ભગવાનના શરણે જાય છે, ગોવિંદા ગોવિંદા જયારે કે છે તો ઠાકોરજી તરત એની હેલ્પ કરે છે. ભગવાન હેલ્પ કરે છે, નરસિંહ મહેતાની હેલ્પ એને કરેલી છે ને, અને બધાને ખબર છે. ભગવાન વારંવાર આવે છે, ઠાકોરજી છે એ વારંવાર આવે છે. સંત તુકારામ, ભગવાન વારંવાર આવે છે હેલ્પ કરવા માટે. ગજેન્દ્ર મોક્ષની ઘટના આપણે જોઈ હતી ને, હજારો વર્ષ સુધી યુદ્ધ ચાલે, ગજેન્દ્ર છે એ છેલ્લે ભગવાનને શરણે થાય છે, બધું છોડી દે છે. ભગવાન હવે જે થાય તે, હવે તો મરવાનું જ છે, પાણી હવે નાક સુધી મોઢા સુધી આવી ગયું છે, હવે હું તમને કમળ અર્પણ કરું છું અને તમને શરણે થઈ જાઉં છું. ભગવાન તરત દ્વારકાથી દોટ મૂકે છે. સર્વ ધર્માન પરિત્યાજ્ય થાય તો તરત જ ભગવાન છે આપણા બધા પાપનો નાશ કરી દે છે. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકા નથી. શું કામ ભાઈ આટલો બધો સમય કાઢી અને આ ક્લાસની પ્રિપેરેશન બધા ટીચર્સ કરતા હોય છે? શું કામ આ બધા વોલેન્ટિયર ખૂબ મહેનત કરતા હોય છે, રોજ 1.5-2 કલાકનો સમય કાઢે? એક ક્લાસની પ્રિપેરેશન કરવા માટે ઘણો બધો સમય લાગે, એની નોટ બનાવવાની, રેફરન્સો બધા જોવાના, બરાબર. શું કામ આટલી બધા મહેનત કરતા હશે? વાય? જો શુદ્ધ ભક્તિને પામવું એ એમ તો બહુ અઘરું છે, એટલું સહેલું નથી, બરાબર. પણ ભગવાન કે છે કે ભાઈ આ જે મારું જે જ્ઞાન છે ને, આ જે પરમ રહસ્ય બીજાને કહેશે ને, શુદ્ધ ભક્તિને પામી જશે. કેટલું ઈઝી કરી દે છે આપણા માટે. એટલે હું તમને છેલ્લા 4-5 ચેપ્ટર થી કહું છું કે ભાઈ આપણું નેક્સ્ટ બેચ છે ડિક્લેર થઈ ગઈ છે, તો તમે બધા એની જાહેરાત, એની પબ્લિસિટી, એના પ્રચાર માટે તમે લાગી જાઓ. વોટ્સએપ, ફેસબુક, બરાબર, બધે તમે મૂકી દો. સતત આવતી 13 તારીખ સુધી, સતત, ઇવન 13 તારીખ પછી પણ બીજા 4-5 દિવસ સતત રોજ તમારા સ્ટેટસમાં હોવું જોઈએ. શું કામ? ભગવાન અહીંયા કહે છે, શું કહે છે કે જે આ પરમ રહસ્ય એ બીજાને બતાવશે ને, બરાબર, એ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરશે. તો શું થશે? તો કે મારી પાસે આવશે ને, કોઈ ડાઉટ. શું કામ? બધા પ્રચાર કાર્યમાં લાગેલા છે, 100 થી વધારે શિક્ષકો છે, 550-600 થી વધારે વોલેન્ટિયર છે. શું કામ? ખબર છે એને કે એનો ગોલ છે એ કૃષ્ણજીએ ફિક્સ કરેલો છે, કઈ ચિંતા કરવાની નથી. આપણે ક્લાસ લેવાના છે, બીજાને ભગવાનનું જ્ઞાન આપવાનું છે, આપણે સેવા કરવાની છે, આપણે કોર્સની સેવા આપવાની છે, આપણે રેકોર્ડિંગની સેવા કરવાની છે, આ સેવા કરવાની છે. પ્રચાર માટે આપણે જે કંઈ થાય, આપણે ડાયરેક્ટ પ્રચાર ના કરી શકીએ તો જે લોકો પ્રચાર કરે છે, બરાબર, એની મદદ કરીએ. લાઈક અહીંયા કોર્સની સેવા અત્યારે અમરીશજી આપી રહ્યા છે, જિગ્નેશ દરબારજી આપી રહ્યા છે, બરાબર, નયા માતાજી છે, રેકોર્ડિંગની સેવા રેગ્યુલર આપે છે. ઠીક છે, ડાયરેક્ટ પ્રચારમાં તમે નથી લાગી શકતા, ડાયરેક્ટ પ્રીચિંગ નથી કરી શકતા, તો જે લોકો પ્રચાર કરે છે એની આપણે મદદ કરીએ, બરાબર. ભાગવત એ બરાબર એમની સેવા કરીએ. ભગવાનના જે ભક્તો છે, જે ભગવાનનું જ્ઞાન ફેલાવે છે, એની મદદ કરીએ. તો શું થાય? ભગવાન કહે છે કે કોઈ ડાઉટ નથી, હું તને ગેરંટી આપું છું, તમે મારા ધામમાં આવશો, હું તમને લઈને જઈશ ધામમાં, બરાબર. પ્રભુપાદ છે વિદેશમાં જાય છે. શું કામ ભાઈ આટલું મોટું જોખમ ઉઠાવે છે? વાય? આ 2 શ્લોકના, બરાબર, ભગવાનના જ્ઞાનનો પ્રચાર કરવા માટે અમેરિકા જાય છે. જો પ્રભુપાદ ધારે તો વૃંદાવનમાં એક સુંદર મજાનો સેન્ટ્રલી એસી એનો મઠ બનાવે અને ત્યાં આરામથી બાકીનું જીવન છે એ વ્યતીત કરી શકે, પણ નહીં, એવું નથી કર્યું. શું કામ? આ 2 શ્લોક, એક 68 અને 69મો શ્લોક. હજી ભગવાન શું કે છે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. જો જબરજસ્ત સ્ટેટમેન્ટ આપે છે ભગવાન કે મારો આ જ્ઞાન છે, આ ભગવદ ગીતાનું જે જ્ઞાન કરશે એ ભગવાન કે મને એટલો પ્રિય છે કે મને કોઈ દિવસ બીજો કોઈ પ્રિય હતો પણ નહીં, છે પણ નહીં, અને એટલો પ્રિય મને બીજો કોઈ થશે પણ. શું કામ પ્રિય ના બનીએ? બરાબર, થોડુંક જોખમ છે ને, કદાચ સ્ટેટસ શેર કરીએ તો કદાચ 2-4-5 રિલેટિવને ના ગમે, બરાબર, કે બીજા સંપ્રદાયો વાળા હોય એને કદાચ ના ગમે. ઠીક છે, નથી જાણતા, બરાબર, ભગવત તત્વને, કૃષ્ણ તત્વને નથી જાણતા, તો એને કદાચ ના ગમે, બરાબર. ને આપણા રિલેટિવમાં બધા અલગ અલગ સંપ્રદાયોમાંથી હોય, આપણે સ્ટેટસ મૂકીએ તો ઘણી વખત એને ના ગમે. આટલું જોખમ છે ને મૂળ તો, બાકી તો કઈ જોખમ છે. તો શું કામ ના કરીએ? આટલું રિસ્ક લઈએ પણ એનાથી આપણો ગોલ છે કન્ફર્મ થઈ જાય છે. કરવું જોઈએ. આંગળી ખાલી ચીંધીએ ને, એનાથી ધામમાં જઈ શકાય. એનું બેસ્ટ એક્ઝામ્પલ તમને આપું કે
કે ધ્રુવ મહારાજ છે એમને એના જે માતાજી છે સુનીતિ એને ખાલી એટલું કીધું હતું કે ભાઈ તું છે ને જંગલમાં જા ને વિષ્ણુની પૂજા કર. બરાબર. ધ્રુવ મહારાજ છે એ તપસ્યા કરે છે, ઘનઘોર તપસ્યા કરે છે, અને અંતે ભગવાન આવે છે, એને જ્ઞાન આપે છે. બરાબર. અને છેલ્લે જયારે એ ધ્રુવ મહારાજને લઈ જાય છે, વિષ્ણુ દૂતો આવે છે વિમાનમાં, તો ધ્રુવ મહારાજ એમ કે છે કે ભાઈ ઉભા રહો, તમે તો મને તો લઈ જાવ છો બરોબર છે, પણ મારી માને તમારે સાથે લેવી પડશે, કારણ કે એને જ મને કીધું તું કે ભાઈ તું વિષ્ણુની પૂજા કર. તો તરત વિષ્ણુ દૂતો એમ કે છે કે પ્રભુજી તમે કહો ને એની પહેલા એમના માટે સેપરેટ વિમાન, ચાર્ટર્ડ પ્લેન અમે એના માટે મોકલેલું છે. બરાબર છે. બિલકુલ ચિંતા નહીં કરો. તો ખાલી આંગળી ચીંધવાથી, ખાલી સ્ટેટસમાં મૂકવાથી કોઈ પણ એક જીવ છે એ ભગવાનના શરણે જતું રહે તો શું થાય? તો ભગવાન કે મારા ધામમાં આવવાની તમારી ટિકિટ છે કન્ફર્મ થઈ ગઈ. બરાબર. તો તમે બધા પણ તમારી ટિકિટ કન્ફર્મ કરો. અને ભગવાન કે હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. જો 18 દિવસ આપણે શું કરતા હતા? 18 દિવસ કન્ટિન્યુઅસ, 18 દિવસ 18-19 કલાક, રોજની 1.5 કલાક ગણીએ તો 20-22 કલાક કોન્સ્ટન્ટ આપણે બધાએ શું કર્યું? ભગવાનની બુદ્ધિથી પૂજા કરી. નકર આપણે મંદિરમાં બેઠા બેઠા આટલી આપણે કહેવાય કે 1.5 કલાક પૂજા કરી શકીશું ભગવાનની? બરાબર નહીં થાય. પણ ભગવાન કહે છે કે આપણા બંનેનો, કોનો? અર્જુનજીનો અને કૃષ્ણજીનો જે સંવાદ, એનું જે અધ્યયન જેને કર્યું, તો ભગવાન કે બુદ્ધિથી મારી પૂજા કરી. ખૂબ ઊંચી પૂજા છે. ભગવાનમાં બુદ્ધિ લગાડવી, ભગવાનમાં મન લગાડવું એ ખૂબ ઊંચું છે. ઇન્દ્રિયો તો લાગી જાય, મંદિરે જાય તરત આપણે કહેવાય કે સાફ સફાઈ કરવા માંડીએ, સેવા કરવા માંડીએ, બરાબર, પ્રસાદ વિતરણ કરીએ, ઇન્દ્રિયો લાગી જાય. પણ બુદ્ધિ અને મન લગાડવું ખૂબ અઘરું છે. અર્જુનજીએ કીધું હતું. શું કીધું હતું 6ઠા અધ્યાયમાં? કે ભગવાન તમે કહો છો કે મન લગાડી દઈએ, બુદ્ધિ લગાડી દઈએ, પણ ભગવાન મન બહુ ચંચળ છે. તમે કહો તો હું કહેવાય વાયુને કંટ્રોલ કરી લઉં, તો મન નથી લાગતું. પણ ભગવાન એ કહે છે કે જે લોકો 18 દિવસ ત્યાં કરે છે બુદ્ધિથી મારી પૂજા કરે છે. રોજ આપણે બધાએ શું કર્યું? સાથે મળીને ભગવાનની પૂજા કરી બુદ્ધિ. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. ખાલી સાંભળે છે. જો સાંભળવાનું કેટલું મહત્વ છે. તમને એમ થાય કે ભાઈ હું ખાલી લોગિન થઈ જાઉં ક્લાસની અંદર, ખાલી સાંભળું, તો સાંભળવાથી શું થાય? શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત. આમાં બે લાયકાતની જરૂર છે. એક તો કૃષ્ણમાં તમને શ્રદ્ધા હોવી જોઈએ કે પૂર્ણ પુરુષોત્તમ છે, અને ભગવાન પ્રત્યે તમને ઈર્ષા ના હોવી જોઈએ. પછી જો તમે સાંભળેલું હોય તો કંઈ કરવાની જરૂર નથી. કંઈ જ કરવા, બીજું કંઈ નથી કરવાનું. સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે, અને એવા શુભ લોકોને લોકમાં પ્રાપ્ત થાય છે કે જ્યાં પુણ્ય આત્માઓ નિવાસ કરે છે. બરાબર. ખાલી સાંભળવાથી જ તમે કહેવાય કે ઉચ્ચ લોકની ગતિ કરી શકો છો. પણ આપણું ગોલ છે ગોલોક વૃંદાવન ધામ છે. એટલે આપણે સાથે સાથે કૃષ્ણનું નામ લઈએ, જપ કરીએ, બધું કરીએ છીએ, પણ ખાલી સાંભળવાથી જ તમે ઉચ્ચ લોકને પ્રાપ્તિ થઈ શકો છો. હવે ભગવાન કહે છે, હવે અર્જુન કહે છે કે મારા પ્રિય કૃષ્ણ, હે અચ્યુત, મારો ભ્રમ હવે દૂર થઈ ગયો છે. તમારી દયાથી મેં મારી યાદ શક્તિ પાછી મેળવી છે. હવે હું મક્કમ છું, શંકાથી મુક્ત છું, તમારી સૂચનાઓ અનુસાર કાર્ય કરવા તૈયાર છું. ભગવાન તમે જેમ કહો છો ને એવું હું કરવા હવે તૈયાર છું, એઝ ઇટ ઇઝ. પણ આપણે તો આખી ભગવદ ગીતા આપણે સમજી ગયા, છતાં પણ આપણને હજી મગજમાં ડાઉટ હોય કે ભાઈ બધું તો મારાથી ના થાય, અથવા અમુક શ્લોકોમાં હું ભગવાન સાથે સહમત છું, અમુક શ્લોકોમાં હું સહમત નથી. પણ અર્જુન કહે છે કે હું 100% તમે જેમ કહો છો, તમે જેમ કીધું છે એમ હું કરવા માટે તૈયાર છું. અર્જુન એમ કહે છે કે મારો ભ્રમ દૂર થઈ ગયો, મારો મોહ દૂર થઈ ગયો. તો તમારા બધાનો 18 દિવસે મોહ દૂર થઈ ગયો કે નથી દૂર થઈ ગયો? અર્જુનજીનો દૂર થઈ ગયો છે. તમારો દૂર થયો કે નહીં? તમારી દયાથી યાદ શક્તિ અર્જુન એમ કે છે કે મેં પાછી મેળવી લીધી. તો તમે આ 18 દિવસના જે કોર્સથી લેવલ 1 થી તમે તમારી યાદ શક્તિ પાછી મેળવી કે નહીં? યાદ શક્તિ એટલે કઈ યાદ શક્તિ? એ યાદ શક્તિ નહીં કે ભાઈ કોના મારે ઓલા પાસેથી હજી કેવાય પૈસા લેવાના બાકી છે, એ યાદ શક્તિની વાત નથી થતી. અહીંયા શાશ્વત યાદ શક્તિની વાત થઈ છે કે આપણે ભગવાનના દાસ છીએ. આપણને આ યાદ આવી ગયું કે નથી યાદ આવી ગયું તમને બધાને? બરાબર ને? તો અહીંયા અર્જુનજીને યાદ આવી ગયું છે, અને હું ઈચ્છું છું અને મને એવું છે કે તમને પણ એ યાદ આવી ગયું હશે કે આપણે બધા કૃષ્ણના દાસ છીએ. હવે ફાઇનલી 45 મિનિટની જે ભગવદ ગીતા છે, બરાબર, એમાં ભગવાન અર્જુનને વારંવાર કહે છે કે યુદ્ધ કર, નિયત કર. 700 શ્લોકોની આપલે થઈ છે. ભગવાન ક્યારેય અર્જુનને એમ નથી કહેતા કે અર્જુન તારે ભાગી જવાનું છે, ક્યારેય અર્જુનને નથી કહેતા. બરાબર. હવે સંજયજી બોલે છે કે આ પ્રમાણે કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થાય છે.
મને વ્યાસદેવની કૃપા થઈ છે અને વ્યાસદેવ દિવ્ય દ્રષ્ટિ આપી છે કે આ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતું સાંભળ્યું છે. એ રાજા, ત્યારે હું કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું. પ્રત્યેક ક્ષણ હર્ષ વિભોર થાઉં છું. સંજયજીનો ભાવ છે ત્યાં જોવા મળે છે. એ એના ગુરુને યાદ કરે છે અને આ પરમ ગુહ્ય જે સંવાદ છે, ટોપ મોસ્ટ જે સિક્રેટ છે, બરાબર, એ આપણે અત્યારે સાથે મળી અને 38 જણાવે આપણે જાણીએ આપણા મનુષ્ય જીવનનું ટોપ મોસ્ટ સિક્રેટ શું છે, બરાબર. અને એ અહીંયા એના ગુરુને આભાર પ્રગટ કરે છે. ભાઈ થેન્ક યુ કે તમે મને દિવ્ય દ્રષ્ટિ આપી તો મને આ છે. હવે આ ચેપ્ટરનો છેલ્લો શ્લોક છે, ડિક્લેરેશન તત્ર છે. યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવાની તિર્મતિર્મમ. બરાબર છે નૈયા માતાજી, સાચી વાત છે. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે ત્યાં છે, એવો મારો છે કે યોગેશ્વર. ઘણા બધા એમ કે યોગેશ્વર એટલે ભગવાન યોગેશ્વર કે એક મોટા યોગી હતા. કૃષ્ણ એક મોટા યોગી હતા, સિદ્ધ હતા એમ કે, એટલે ઘણા એને યોગેશ્વર તરીકે પૂજા કરે. પણ યોગેશ્વર નો અર્થ એ થાય કે યોગીઓના પણ ઈશ્વર. જે લોકો ખૂબ તપ કરે છે, ભલે બ્રહ્મની ઉપાસના કરે, પણ બ્રહ્મ પણ ક્યાંથી આવે છે? કૃષ્ણમાંથી આવે છે. એટલે કે છે કે યોગીઓના પણ ઈશ્વર, બરાબર. ઘણા ખાલી એમ કે સારા યોગી હતા, નહીં, યોગીઓના પણ ઈશ્વર છે એ યોગેશ્વર છે. ધનુર્ધર જ્યાં અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ બધું ત્યાં છે. તો વિજય થવાનું છે. શું જીવનમાં પાઠ લેવો જોઈએ? અર્જુન સાથે કૃષ્ણ હતા તો અર્જુનજી છે એ આ મહાભારતનું યુદ્ધ છે જીતી ગયા હતા. આપણે પણ જો આપણી સાથે કૃષ્ણજીને રાખીએ તો આપણે પણ આ જે જીવનનું જે યુદ્ધ છે એ જીતી જઈશું. ક્યારેય ભાગવાનું નથી. 700 શ્લોકોની આપણે થઈ, ભગવાને ક્યારે અર્જુનને ભાગવા નથી દીધો. વારંવાર કીધું કે ભાઈ તારે યુદ્ધ કરવું પડશે, તારે યુદ્ધ કરવું પડશે. તો આપણે પણ આપણી જે પરિસ્થિતિ જે કઈ છે, આપણા કર્મોના કારણે જે કઈ પરિસ્થિતિ છે, ભાગવાનું નથી, પાછું પડવાનું નથી, સ્ટ્રેસમાં નથી જવાનું, ડિપ્રેશનમાં નથી જવાનું, ખરાબ વિચારો નથી કરવાનું, ફાઇટ કરવાનું છે. ફાઇટ, બરાબર, લડવાનું છે આપણે બધા. ભગવદ ગીતાના મહત્વના સંદેશ છે. આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. ભગવાન છે એ કૃષ્ણ છે. અલ્ટિમેટ ઓથોરિટી એક જ છે. આખી ભગવદ ગીતા સમજ્યા પછી તમને ખબર પડવી હોવી જોઈએ કે પૂર્ણ પુરુષોત્તમ છે એ કૃષ્ણ છે. બધું સરખું નથી. જો બધા દેવી દેવતાઓ સન્માનીય છે, બધાની હું રિસ્પેક્ટ કરું છું, પણ એક અલ્ટિમેટ ઓથોરિટી તો હોવી જોઈએ ને, સુપ્રીમ ઓથોરિટી હોવી જોઈએ ને. એવું થોડું હોય કે બધા સરખા હોય, મેનેજમેન્ટ ના થાય બધા સરખા હોય. આપણે એમ કહીએ કે પીએમએ સરખા અને સીએમએ સરખા, બધા રાજ્યના સીએમ છે, બરાબર, એ આપણા પીએમ બરાબર છે. તો એવું થોડું હોય. પીએમ છે, અલ્ટિમેટ ઓથોરિટી છે, એની અંદરમાં સીએમ આવે. તો આ આપણે ખ્યાલ હોવો જોઈએ. અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ? ભક્તિમય સેવા છે. આ આખી ભગવદ ગીતાનો સાર છે, બરાબર. ભક્તિમય સેવા છે, બરાબર. તો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, રામ રામ હરે હરે. રામ બધાનો હરે હરે. ખૂબ ખૂબ આભાર. અને તમારા બધા માટે બિગ હરિબોલ છે કે તમે 38 જણા છેલ્લા હરી બોલ. ક્ષણ સુધી તમે બધા મારી સાથે છો. મને ખૂબ આનંદ થાય છે. જરૂરથી સર્ટિફિકેટ ડાઉનલોડ કરો. 18 ચેપ્ટરની ક્વિઝ તમે કમ્પ્લીટ કરો, બરાબર. અને તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક, ખૂબ ધ્યાનપૂર્વક સાંભળ્યું. તમે બધાએ મને ખૂબ પ્રેમ આપ્યો, કારણ કે તમે 1 કલાકનું જે કમિટમેન્ટ છે એમાંથી ઘણી વખત મેં તમારો વધારે સમય લીધો છે. છતાં પણ તમે બધા આટલો સવારનો ઇમ્પોર્ટન્ટ સમય મને આપો છો, ખૂબ મને પ્રેમ આપો છો. તમારો બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. શિલા પ્રભુપાદના ચરણોમાં આપણે વંદન કરીએ. ગ્રંથરાજ શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમના ચરણોમાં આપણે વંદન કરીએ. અને બધા ભક્તગણ કે જે તમે બધા ખૂબ ધૈર્ય, ખૂબ ઉત્સાહ અને નિશ્ચયથી તમે બધા આવો છો, તો તમારા બધા માટે હરી બોલ. અને લેવલ 2 નું રજીસ્ટ્રેશન જરૂરથી કરાવી દેજો. ઓકે, આ સાથે મારી વાણીને અહીં વિરામ આપું છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ એવરીવન.